नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंतानम नमो अरिहंतानम नमो सिद्धानम नमो सिद्धानम नमो आयरियानम नमो आयरियानम नमो उभस्यायानम नमो उभस्यायानम नमो लोए सब साहुनम नमो लोए सब साहुनम ऐसो पंच नमकारो ऐसो पंच नमकारो सब पावपणासनो सब पावपणासनो मंगलानंच सव्येसिं मंगलानंच सव्येसिं परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी वर्तमाने महाविदे क्षेत्र में विचरता वर्तमाने महाविदे क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु 33 कोटी देवी देवताओं ने 33 कोटी देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अनेक कल्याण करवानु निमित्त बनवाने अनेक कल्याण करवानु निमित्त बनवाने हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख ने शांति ने पामो जगत ना सर्व जीवो सुख ने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 जय सच्चिदानंद जय सच्चिदानंद हे दादा भगवान हे दादा भगवान प्राप्त मन वचन काया थी प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय किंचित मात्र पण दुख न थाय तेवी स्याद्वाद वाणी तेवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन स्याद्वाद वर्तन ने स्याद्वाद मनन करवाने ने स्याद्वाद मनन करवाने परम शक्ति आपो परम जय सच्चिदानंद जय सच्चिदानंद એવું છે કે દુનિયાના ધર્મો તો આપણે બધા જાણીએ છે જૈન વૈષ્ણવ શિવ સ્વામિનારાયણ કોઈ શક્તિને માને આ બધા ધર્મો તો આપણે અનાદિકાળથી પાળતા આવ્યા છે
પણ પાયાની વસ્તુ એ સમજવાની છે. યુ અન્ડરસ્ટેન્ડ ગુજરાતી? કારણ કે બધા ગુજરાતી. એટલે પાયાની વસ્તુ એ છે કે આપણે જે ધર્મ પાડીએ છીએ, જે પાડતા હોય એમાંનો એક ધર્મ ખોટો નથી. શું કીધું? પણ એ ધર્મનું મર્યાદા શું છે કે પાપ અને પુણ્યથી આગળ લઈ જતું નથી. આ એની લિમિટેશન છે. શું છે મર્યાદા? શું કે ક્યાં તો પાપોથી બચાવે અને ક્યાં તો પુણ્ય કરાવડાવે, બેમાંથી એક કામ દુનિયાના કોઈ પણ ધર્મનું છે. એનાથી આગળ લઈ જાય નહીં. આ એની મર્યાદા છે. હવે આપણું કામ શું છે કે પાપ અને પુણ્ય જે વિષય છે એ તો ખાલી કર્મ ભોગવવાનો વિષય છે. જન્મવાનું, જીવવાનું ને મરવાનું, જન્મવાનું, જીવવાનું ને મરવાનું, એનું નામ પાપ પુણ્ય. એમાં કોઈ પ્રગતિ શું કે કોઈ નહીં? આનું વાત ચક્કર ચાલે? પ્રગતિ શું? એમ નાના હોય ત્યારે ઉત્સાહ હોય, મોટા હોય ત્યારે ફેમિલીના પ્રોબ્લેમ, એનાથી મોટા થાવ તો શારીરિક પ્રોબ્લેમ, આયાસ કરે જીવનમાં. એની વચ્ચે સુખ દુઃખ તો આવે જ પાછું, પણ એનું મિનિંગ શું? જે સુખ ભોગવે, જે દુઃખ ભોગવે, જે સંબંધો સાથે સંકળાયેલું છે, જે સંપત્તિનો માલિક છે, જે સાધનનો માલિક છે, છેલ્લે એને મારી નાખવાનું. તો આપણે ગેમ શું કર્યું? આ શરીરથી મેં 100 કરોડ રૂપિયા કમાયો, છેલ્લે શરીરને બાળી નાખવાનું, એનો મિનિંગ શું? શું મિનિંગ? એનો મિનિંગ કરો. આ શરીરથી મેં 100,000 માણસ સાથે સંબંધો બાંધ્યા, છેલ્લે બાળી નાખ્યું, હવે શું મિનિંગ? આ શરીરથી મેં 5 ઘરો બનાવ્યા મારા પોતાના નામે અને બાળી નાખ્યું, પછી શું મિનિંગ? પાપ અને પુણ્યનો માર્ગ મિનિંગલેસ છે જો બ્રોડ દ્રષ્ટિથી વિચારીએ તો. પછી ધર્મ કોઈ પણ હોય, એમાં કયો ધર્મ એ પ્રશ્ન નથી આવતો. ધર્મની વ્યાખ્યા જ આ છે કે ક્યાં તો પાપ પુણ્ય કરાવડાવે અને ક્યાં તો પાપોથી બચાવડાવે. આ બે જ એના રોલ છે. પણ ધર્મ આ જગતનું વાસ્તવિક પિક્ચર ના બતાવે, ધાર્મિક પિક્ચર બતાવે. કેવું બતાવે? તમે કોઈ પણ ધર્મમાં જાઓ તો ધર્મમાં એક ભગવાનનું સિમ્બોલ જોઈએ, જોઈએ કે ના જોઈએ? કોઈ પણ ધર્મમાં જોઈએ કે ના જોઈએ? પછી એક ગુરુનું સિમ્બોલ જોઈએ, એ બધા ધર્મમાં હોય. પછી એક મંદિરનું સિમ્બોલ હોય, એ બધા ધર્મમાં હોય. પછી મંત્રનું સિમ્બોલ હોય, એ બધા ધર્મમાં હોય. પછી ચોપડીઓ હોય, શાસ્ત્ર, એ બધા ધર્મમાં હોય. પછી ડિસાઇપલ્સ અને ફોલોઅર્સ, એ બધા ધર્મમાં હોય. પછી રિચ્યુઅલ્સ હોય, એ બધા ધર્મમાં હોય. ને છેલ્લે સંસ્થા, આખું ફોર્મેટ કેવું, ધર્મ કેવું હોય? સરખું જુદું જુદું હોય, એક જ સરખું હોય. ફોર્મેટ તો એક જ હોય ને, ટાઇટલ જુદા હોય, પણ માળખું તો એક જ હોય ને. હો ધર્મ રાખો તો હો ધર્મનું માળખું તો એક જ હોય ને. દરેક ધર્મમાં એક ભગવાન હોય, એક ગુરુ હોય, એક મંદિર હોય, એક મંત્ર હોય, એટલે માળખું તો સરખું જ છે ને. ટાઇટલ બદલી નાખો, અહીંયા રામ હોય તો અહીંયા કૃષ્ણ આવે, મહાવીર આવે, શિવ આવે કે સ્વામિનારાયણ આવે, પણ ફોર્મેટ તો એનું જ ને. એટલે ધર્મની પોતાની લિમિટેશન છે. શું છે? ખોટા નથી પણ લિમિટેશન, મર્યાદા છે. અને એ ધર્મ આપણને આ જગતનું સનાતન સત્ય બતાવતો નથી, પણ ધાર્મિક અને સાંપ્રદાયિક સત્ય બતાવે છે. કયું સત્ય? ધાર્મિક અને સાંપ્રદાયિક. પણ સનાતન સત્ય બતાવે નહીં, કારણ કે ફોર્મેટની બહાર નહીં જવાનું. પછી બધા ફોર્મેટમાં વ્યવહાર સત્ય હોય, ધાર્મિક સત્ય હોય અને સાંપ્રદાયિક સત્ય હોય, એનાથી ઉપરની વાત હોય નહીં, તો ફોર્મેટ ના કહેવાય. એટલે આ જગતની અંદર જેણે સનાતન સત્ય જાણવું છે, શાશ્વત સત્ય જાણવું છે, જેને સાચું સુખ શું છે એ અનુભવવું છે. માનેલું સુખ નહીં, કયું સુખ? સાચું સુખ. એને આ ફોર્મેટથી ઉપર જવું પડે, ત્યારે એને ખબર પડે કે આ દુનિયાની વાસ્તવિકતા શું છે. ત્યાં સુધી વ્યવહારિકતા ખબર પડે. શું પડે? વાસ્તવિકતા ખબર પડે નહીં. સમજાય છે? આપણે આખું જીવન જોઈએ ત્યારે ખબર પડે કે નાની ઉંમરથી આપણે સમજ ના થયા ત્યારથી અત્યાર સુધી સુખ મેળવવા માટે આપણી ક્ષમતા મુજબ, સંજોગો મુજબ અને સાધન મુજબ પ્રયત્ન કરે સુખ મેળવવા માટે. દરેક વ્યક્તિ એની ક્ષમતા પ્રમાણે, એની સમજણ પ્રમાણે, એના સંજોગો પ્રમાણે એ પ્રયત્ન કરે છે.
પણ કોઈ એમ નથી કહેતું કે હું સુખી થઈ ગયો. બધા પ્રયત્ન કરે છે. આપણે 50 વર્ષે પૂછીએ તમે સુખી થઈ ગયા તો કે ના, 60 વર્ષે પૂછીએ સુખી થઈ ગયા તો કે ના, 70 વર્ષે પૂછીએ સુખી થઈ ગયા તો કે ના, 80 વર્ષે પૂછીએ સુખી થઈ ગયા તો કે ના. તો કે સુખ મેળવવા માટે પ્રયત્ન કર્યો, સુખ તો થાય નહીં, સુખી થાય નહીં. આપણે જેનો પ્રયત્ન કરીએ એનું રિઝલ્ટ આવવું જોઈએ ને. તો કે રિઝલ્ટ આવતું નથી. પ્રશ્ન એ છે, ખાલી માન્યતા હતી સુખ મળી. જ્યાં સુધી ઘર નતું ત્યાં સુધી આપણે એમ થાય ઘર આવે તો સારું, તો ઘર મળી ગયા પછી પછી કોઈ વેલ્યુ નહીં. ગાડી ને ત્યાં સુધી ગાડી આવે તો કેવું સરસ, પછી આવી જાય ને પછી કોઈ વેલ્યુ નહીં. પછી શું ક્યાં જતું રહ્યું? આમ દાગીનો ના હોય ને, આપણે જોઈતો ડાયમંડનો, સાચા ડાયમંડ, ત્યાં અમને લાગે હોય તો સારું, હોય તો સારું, હોય તો સારું. 10 વર્ષથી આપણે આરાધના કરતા હોય, પણ જયારે આઈને પહેરીએ ને પછી કોઈ વેલ્યુ ના હોય. ઘરવાળા કે હે ભલે પહેરીને જાઓ છો, હાચવજો હા, પણ તમને લાગે કે આને હાચવું કે આને હાચવું. તમે જુઓ શું ક્યાં છે, પ્રશ્ન એ છે. ખાલી માન્યતા, આપણને લાગે કે આપણને પિઝા બહુ ભાવે છે એટલે ખાઈએ એટલે આનંદ આવે. પછી આપણા અંકલને પૂછે તમે પિઝા ખવાય, પિઝા ખવાય આપણે થી કે છે, પછી નહીં કે છે. આપણે ઘનારું દરબારોડી શાક ખાવ કે છે. હવે આપણે સુખ માનીએ છીએ, એને સુખ નથી લાગતું. માન્યતા છે કે બીજું કઈ? તો આપણે ફેક્ટ શું છે એ જાણવું છે. માન્યતા તો બધાની છે. એટલે આખી જિંદગી પૂરી થાય પછી છેલ્લે આપણે 80 વર્ષ થાય એટલે પૂછીએ કે સુખી છો તો કે ના, તો પછી મિનિંગ શું? પછી 80 વર્ષે જો રિઝલ્ટ ના આવવાનું હોય પાછું આજ કહેવાનું કે ના, તો પછી મતલબ શું રહે? જેનો જવાબ આપણે આપણા આપણે નાની ઉંમર હોય તો આપણે આપણા સમાજમાં જોઈ લઈએ. જેની ઉંમર 70-80 વર્ષ થઈ ગઈ છે એવા 10-15-25 માણસો સ્ટડી કરો કે તમે બધા સુખી છો. એના ઉપરથી આપણને ક્યાસ તો આવે કે ના આવે, કે ના આવે. નાના હોય તારે કે રમવામાં શું? પછી આપણે કે હવે કેમ રમવાનું મન કર્યું? તો કે ના, હવે તો ભણવા ભણવું પડશે મારે, એટલે ભણવાનું સુખ લાગે છે. પછી ભણ્યો ડિગ્રી પ્રાપ્ત થઈ જાય એ આપણે કે હવે સુખ થઈ ગયો? તો કે ના, હવે તો પૈસા કમાવાના. પછી આપણે 5 વર્ષ પછી પૂછે પૈસા કમાઈને હવે સુખી થઈ ગયો? તો કે ના, હવે તો ભણવાનું. પછી આપણે 5 વર્ષ પછી કહી દેવા ભણ્યા પછી હવે સુખી થઈ ગયો? તો કે ના, હવે છોકરાને મોટા કરવાના. પછી છોકરાને મોટા કરો, ભણાવો ગણાવો, પાછા એને ભણાવો, પછી એના ઘેર છોકરા થાય. આપણે કે હવે સુખી થઈ ગયા? હવે શું સુખી થાય? કે પાછળ પડતે હાથ પગ કામ, કમર કામ કરતી નથી, આંખો કામ કરતા નથી. તો આ બધું કર્યું એના માટે બોલતા નથી, આ બધું કર્યું એના માટે. યુ અન્ડરસ્ટેન્ડ મી? ઇટ્સ ઓન્લી ઇલ્યુઝન, ભ્રમણા છે. વાસ્તવિકતા સમજવાનું છે. અને માણસ પચારો, એની પાસે કોઈ બીજો વિકલ્પ નથી. શું કરે? બીજો કોઈ વિકલ્પ નથી એની પાસે. શું કરે? કોઈ પણ એક ફોર્મેટમાં જાય અને આખું જીવન પૂરું કરી નાખવાનું. આ જ છે કે બીજું કંઈ? કોઈ પણ એક ફોર્મેટને ફોલો કરીને જીવન પૂરું કરવાનું, વાસ્તવિકતામાં જવાનું નહીં. આ વાત હકીકત છે. આ દરેક માણસને આવું છે. પછી કયો ધર્મ છે એ પ્રશ્ન નથી. એનાથી ઉપર કોઈ જતું જ નથી. એનાથી ઉપર સમજાવ્યું કે નહીં? એનાથી ઉપર કોઈ જતું જ નથી. કોને ભજે છે પ્રશ્ન નથી. કોણ ગુરુ છે પ્રશ્ન નથી. કયા મંદિરમાં જાય છે પ્રશ્ન, કયો મંત્ર બોલે છે પ્રશ્ન નથી, કયા પુસ્તકો ભણે છે પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે ફોર્મેટ થી બહાર નીકળતો નથી એ પ્રશ્ન છે. આખી જિંદગી વ્યવહાર જાણીએ છીએ, ફેક્ટ જાણતા નથી. અને એટલે આ બધું પઝલ થાય છે. નથી કરવા તોય એટલે આ જ્ઞાનીનું કામ શું છે? આ દુનિયાને જેમ છે તેમ બતાવી, તમને જેમ છે તેમ. પછી એમાં ધર્મ સંપ્રદાય વચ્ચે આવે નહીં.
એટલે પહેલા આપણે જાણવું પડે કે આ જે દુનિયામાં આપણે જીવીએ છીએ એ દુનિયા કેવી રીતે બની છે. હોલ યુનિવર્સ તત્વ રૂપે, કયા રૂપે? અવસ્થા રૂપે નહીં, તત્વ રૂપે. તો તત્વ રૂપે જાણો તો આખી આ દુનિયા છ સનાતન તત્વોથી બની છે. છ, સિક્સ ઇટર્નલ એલિમેન્ટ, પરમેનન્ટ અથવા શાશ્વત તત્વોથી બની છે. એનાથી વિશેષ આ દુનિયામાં કશું છે. બાકી બધી અવસ્થા ઉત્પન્ન થાય, નાશ થાય, ઉત્પન્ન થાય, નાશ થાય, પણ છ તત્વોથી આ દુનિયા બની છે. સાતમું કોઈ તત્વ નથી. એટલે આપણે ફેક્ટ જાણવું છે. હવે આ છ તત્વો કયા કયા? તો કે એક તો ચેતન તત્વ, એટલે કે આત્મા જેને કહીએ છીએ, ચેતન તત્વ. ચેતન ના હોય તો દુનિયા જ ના હોય. જાણે કોણ? આ ટેબલ કે આને જાણી શકે? ખુરશી ટેબલને જાણી શકે? પણ અહીંયા ચેતન હોય તો જાણી શકે ને? જડ જડને જાણી શકે નહીં. એટલે પહેલું તત્વ ચેતન, બીજું તત્વ આવે જડ તત્વ. શરીર પણ જડ છે અને આ પાંચ ઇન્દ્રિયોથી જે અનુભવીએ છીએ એ બધું કેવું છે? જડ. ચેતન છે નહીં. જડ એટલે વિનાશી, ચેતન એટલે અવિનાશી. ત્યાર પછી ત્રીજું તત્વ આવે ગતિ સહાયક, એટલે મોશન, મુવમેન્ટ, હલનચલન, એ તત્વ છે અને અવસ્થામાં આપણને હેલ્પ કરે છે. આ પંખો ફરે એ ગતિ સહાયક તત્વને કારણે ફરે છે અને આ જે હું સ્ટેન્ડ થયું છે એ સ્થિતિ સહાયક છે. એને હલાવીએ તારે ગતિ સહાયક. આપણે બેઠા છે સ્થિતિ સહાયક અને ચાલીએ તો ગતિ સહાયક. આપણે શ્વાસ લઈએ છે ગતિ સહાયક. બ્લડ સર્ક્યુલેશન થાય છે તે ગતિ સહાયક. ખોરાક ડાયજેસ્ટ કરીએ છીએ તે ગતિ સહાયક. સમજાય છે? હવે આ બોડીની અંદર જે ઓર્ગન છે ફિક્સ, એ બધા સ્થિતિ સહાયક છે. પણ એની પ્રોસેસ થાય છે જે લોહી ફરે છે એ શું છે? ગતિ સહાયક. આ ઘર છે સ્થિતિ સહાયક છે. હવે ઘરમાં માણસો ફરે છે ગતિ સહાયક છે. કાર ચાલે ત્યારે ગતિ સહાયક ને ઊભી રહે તો સ્થિતિ સહાયક. પણ આ તત્વ છે. તત્વ વગર મુવમેન્ટ અને સ્થિરતા આવે નહીં. આ શાશ્વત તત્વ છે. અવસ્થા ગમે તે હોય પણ તત્વ તો કામ કરે છે કોમન. એવી રીતે પાંચમું તત્વ આવે છે સમય તત્વ. કયું તત્વ? કોઈ પણ અવસ્થાને સંજોગને સમયથી માપી શકાય. જેમ કે કોઈની ઉંમર તો સમયથી માપી શકાય. જેમ કે કોઈનો સુખ દુઃખનો ભોગવટો સમયથી માપી શકાય. કોઈ પણ અવસ્થાને શેનાથી માપી શકાય? સમય. સમજાય છે ને? સમય વગર માપ કઈ રીતે નીકળે? નીકળે? સમય તત્વ ના હોય તો માપ નીકળે? આપણે આ સત્સંગનું આયોજન કર્યું, સમય તત્વ ના હોય તો ચાલે? કે ચાલે? એટલે સમય તત્વ. તત્વ કાયમનો છે અને અવસ્થા ટેમ્પરરી. અવસ્થામાં સમય તત્વ સહાયક થાય છે. પછી છેલ્લું તત્વ આવે સ્પેસ, આકાશ, કે જેમાં આ બધી પ્રવૃત્તિ થાય છે. આકાશ ના હોય તો ચાલે? આપણે આપણા બોડીમાં આકાશ ના હોય તો આપણે ખાઈ શકીએ? બધું ઘન હોય ના જેવું તો ખાઈ શકીએ? બધું ઘન હોય તો પાણી પી શકીએ? પી શકીએ? બધું એકદમ ટાઈટ હોય તો શ્વાસ લઈ શકીએ? ના લઈ શકીએ. જગ્યા છે તો ને, જગ્યાનો મતલબ થાય સ્પેસ. સમજાય છે? એટલે સ્પેસ તત્વ જે અંદર સ્પેસ છે, બહાર પણ શું છે? બહાર સ્પેસ ના હોય તો હરી ચાલી શકીએ? આપણે ના હાલી ચાલી શકીએ. સમજાય છે ને? એટલે આ છ તત્વો એનાથી દુનિયા બની છે. સાતમું કોઈ તત્વ? અત્યારે આપણે અહીંયા બધા બેઠા છીએ તો કઈ રીતે છ તત્વ છે? તો કે અંદર ચેતન તત્વ છે બધાની અંદર, પછી આ જળ તત્વ છે, આ પાંચ ઇન્દ્રિયોથી દેખાય છે, આ બધું શું છે? જળ તત્વ. પછી ગતિ સહાયક મુવમેન્ટ થાય છે, પંખો ફરે છે, હાથ હાલે છે, ગતિ સહાયક.
આપણે બેઠા છે સિદ્ધિ સાહેબ, આ ટેબલ સિદ્ધિ સાહેબ, ટાઈમ બિગિનિંગ અને એન્ડ અને સ્પેસ છ તત્વો છે કે નહીં? કોઈ પણ અવસ્થા છ તત્વ વગર હોય શકે? કોઈ પણ અવસ્થા હોય શકે? છ તત્વો દુનિયા બની છે અને છ તત્વોથી ચાલે છે, ખ્યાલ આવે? અને સાયન્સ કહેવાય, શું કહેવાય? પણ ધર્મમાં આવું આવે નહીં, આવે ધર્મ આવું આવે? છ તત્વ પહેલા સમજો, બીજું આવે કે છ તત્વ થી આપણે આગળ શું સમજો? તો કે આ શરીર છે, શરીર પછી લાઈફ આવે ને? શરીર ના હોય તો લાઈફ હોય ના? તો પહેલું આપણે શરીરને સમજીએ, પછી લાઈફને સમજીએ. તો આ શરીર છે, આ શરીરની ડિઝાઇન કોણે બનાવી? બધાની શરીરની જે ડિઝાઇન છે, હાથ, બે પગ છે, હાથ છે, આંખ, કાન, નાક, જીભ, માથું, ખ્યાલ, અંદરના બધા ઓર્ગન સિસ્ટમ્સ, એ બધાની એક છે કે જુદી જુદી છે? મનુષ્યની જ વાત કરું છું અત્યારે. બધાની સિસ્ટમ કેવી છે? એક જ સરખી હોય તો ડોક્ટર કામ કરે ને? અલગ અલગ હોય તો કામ કરી શકે? આમની જુદી, આમની જુદી, આમની જુદી, તો ડોક્ટર કામ કેમ ના કરે? કરી શકે? બધાની સિસ્ટમ અલગ અલગ હોય તો કરી શકે? આ તો ઇન્ડિયાના ડોક્ટર અમેરિકા કામ કરે, અમેરિકાના ડોક્ટર અહીંયા કરી શકે, કારણ કે સિસ્ટમ કેવી છે? હવે વિચાર કરો કે જો આપણા બધાની સિસ્ટમ એક જ હોય તો મેન મેડ હોય શકે? મનુષ્ય બનાવી શકે? મનુષ્ય બધાની કેવી બનાવે? જુદી જુદી બનાવે. મારી બુદ્ધિ પ્રમાણે હું બનાવું, પ્યાની બુદ્ધિ પ્રમાણે એ બનાવે, થાય કે નહીં? એટલે આ શરીરની ડિઝાઇન પહેલા કોને બનાવી? કુદરતે. મનુષ્ય બનાવી એટલે આખા વર્લ્ડમાં ગમે ત્યાં જાઓ એક જ સિસ્ટમ, કારણ કે કુદરતની છે ના? કુદરત આખા દુનિયામાં કેવી છે? એક જ સરખી છે. બુદ્ધિ અલગ અલગ હોય માણસની, પણ કુદરત કેવી છે? સૂર્ય, ચંદ્ર, તારા બધું એક જ હોય ને બધે? એટલે પહેલું આ શરીરની ડિઝાઇન કુદરતે બનાવી, ત્યાર પછી આ શરીરનું ખોખું ડિઝાઇન એટલે સ્ટ્રક્ચર કહેવાય, જેમાં આપણે આ ઘરનો મેપ બનાવીએ અને ડિઝાઇન કહેવાય. પણ મેપ પછી કન્સ્ટ્રક્શન તો કરવું પડે કે નહીં? એટલે ડિઝાઇન કુદરતની છે. હવે કન્સ્ટ્રક્શન કરવા માટેનું આ શરીરનું રો મટીરિયલ કોણ? કન્સ્ટ્રક્શન કરવા માટે રો મટીરિયલ જોઈએ ને, જે મકાન બનાવવા માટે સિમેન્ટ જોઈએ, રેતી જોઈએ, લોખંડ જોઈએ કે નહીં? એમ આને બનાવવા માટે જોઈએ ને, ડિઝાઇન તો બની ગઈ, પણ એને કન્સ્ટ્રક્શન તો કરવું પડે કે નહીં? તો આ બોડી પંચ મહાભૂતોનું બનેલું છે, પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ ને આકાશ. આ પંચ મહાભૂતો કોણા છે? ડિઝાઇન કુદરતની. પંચ મહાભૂત કોણા? કુદરતની. પછી આગળ વધીએ. હવે આ ખોખું તો તૈયાર થઈ ગયું, શું થઈ ગયું? પણ એને જીવતું તો રાખવું પડે ને, જીવતું રાખવું પડે ને. તો જીવતું રાખવા માટે શું કરવું પડે? ચેતનને જે શરીર હતું એ કુદરતે બનાવ્યું, એ ચેતનના આધારે જ બનાવ્યું, ચેતનની હાજરીમાં બનાવ્યું. શું બનાવ્યું? ચેતન મૂકવાનું નથી, ચેતન તો હતું, પછી એને આ મશીન આપ્યું. શું આપ્યું? એ કેમ આપ્યો પછી કહું છું હું તમને. તો કે છે કે ડિઝાઇન કુદરતે બનાવી, રો મટીરિયલ કુદરતનું, હવે એને જીવતું રાખવા માટે હવા, પાણી, ખોરાક જોઈએ કે નહીં? બોલતા નથી. એ કોણ આપે છે? કે મેન્યુફેક્ચરિંગ થાય છે? હવા, પાણી, ખોરાક પણ કોણ આપે? કુદરત આપે. તમે જુઓ આપણે શું કરી એ ધ્યાન રાખજો, અને આપણે શું નથી કરતા એ જોઈ લેજો.
કે તમને ખબર પડશે. હવે કુદરતે આવા પાણી ખોરાક આપ્યા એટલે જીવતું થઈ ગયું. હવે આનું આયુષ્ય માનું કે 50 વર્ષ કે 100 વર્ષ કે જે હશે તે, પણ આ શરીર બનાવ્યા પછી, શરીરને જીવતું રાખ્યા પછી જે કર્મના સંજોગો આવશે, પાપ અને પુણ્યના ભોગો ટાળે, એ સંજોગ કોણ આપશે? કે આપણે નક્કી કરીએ? આ રામને વનવાસ જવું પડતું રામે નક્કી કર્યું? આ સીતા ઉપર ગયા તો રામે નક્કી કર્યું? તો કોઈ નક્કી કર્યું? આ સંજોગ કોણ ઉભા કર્યા? કુદરતે. પણ કેમ ઉભા કર્યા? ગયા અવતારના કર્મના ફળ સ્વરૂપે. એટલે સંજોગો પાસે કુદરત જ ઉભા કરે છે. અને છેલ્લે શ્વાસ બંધ કોણ કરે છે? બોલો. હવે આ રમકડું જન્મે તે મરે ત્યાં સુધી સંચાલન કોણ થાય? અચ્છા, માલિકી કોની? ને આપણે શું માનીએ છીએ? જુઓ, હવે એમાં ધર્મ સંપ્રદાય આવે છે વચ્ચે? કોઈ ગુરુ ભગવાન આવે છે? કોઈ રિચ્યુઅલ્સ આવે છે? આ વાસ્તવિકતા છે કે નહીં? પહેલું આનું સમજો કે આ રમકડું આપણું છે નહીં, આપણે બનાવ્યું નથી, આપણે ચલાવતા નથી, ને આપણે નાશ પણ આપણે કરતા નથી. બધાનું સંચાલન કોણ કરે છે? આમાં કઈ પ્રશ્ન છે? પ્રશ્ન હોય તો પૂછજો, પછી તો પછી આગળ વધો. એટલે કહેવાનું મતલબ કે પેલા એક વસ્તુ જાણી લો કે શરીર ની ડિઝાઇન થી માંડીને ચલાવવાથી માંડીને એનો અંત કોણ કરે છે? એટલે એ સબ્જેક્ટ મારો કહેવાય? હવે મારો કહેવાય? અને જો હું મારો માનું તો જ્ઞાન કહેવાય કે અજ્ઞાન કહેવાય? એટલે પેલા વાસ્તવિક કે શરીર એને ચલાવવું, એનો અંત લાવવો, એ મારો વિષય. પેલા એક વસ્તુ નક્કી કરો. એટલે આ મારો વિષય નથી તો આને લગતા બધા પ્રશ્નો શું થઈ ગયા? બોલતા નથી. સોલ્વ કરવાના રહે? હું સુખી છું, હું દુઃખી છું, મારે આમ છે, આમ છે, આમ છે, પ્રોબ્લેમ એક રહ્યો? સમજાય છે? કેટલા અવતારથી સમજીએ છે, એમાંથી બહાર નીકળતા ને એમાં ઘૂંટાયા કરીએ છીએ. ધીમે ધીમે કંટાળો આવે. શું આવે પછી? ગમે કઈ રીતે ગમે પછી? નહીં વાત જ ના હોય તો પછી? એટલે સમજવાની વાત છે. એટલા માટે કે પહેલું 6 તત્વ સમજ્યા, પછી આ શરીર સમજ્યા. હવે આ જે શરીર છે, એ શરીરને અંદર આત્મા છે, અને આત્મા અને શરીર બંને કેવા છે? આત્માને કોઈ બનાવી શકે? એ તો તત્વ છે. પણ શરીર એ તત્વ નથી, અવસ્થા છે. એટલે એને કુદરત બનાવે, ચલાવે અને અંતરાવે છે. એટલે કાલે શું થશે એનું ટેન્શનની જરૂર, કારણ કે ચલાવે છે કોણ? મારી વાત સમજાય? સમજાય? હવે શું થશે, હવે શું થશે?
તમારી દ્રષ્ટિ તો ક્લિયર હોવી જોઈએ ને કે જે વસ્તુ મારા હાથમાં જ નથી એનું ટેન્શન કરવાનું શું મતલબ, અને શું ટેન્શન કરવાથી બદલાઈ જવાનું છે, કુદરત બદલાઈ જશે ના? એટલે પહેલી વસ્તુ આ. બીજું આગળ આવે કે આજે મારું જે જીવન ચાલે છે એ જીવનમાં જે મને સુખ દુઃખના સંજોગો મળે છે, ગમતા કે ના ગમતા, એ બધા સંજોગો એ મારા ગયા અવતારના કર્મના ફળ છે. ફળ એટલે ફરજિયાત. એમાં ફેરફાર થાય? રામને વનવાસ જવું પડે એટલે જવું જ પડે. ક્યાં આવ્યો? એમાં અગરબત્તી દીવો કે આરતી કરે તો ફેરફાર થાય નહીં? સમજાય છે? એટલે આ સમગ્ર જીવનમાં મન વચન કાયાથી જે કઈ કર્મ ભોગવીએ છે એ બધું જ કર્મ ફળ છે. એ કર્મ નથી, કર્મ ફળ. ફળનો મતલબ થાય રિઝલ્ટ, ને કર્મનો મતલબ થાય એક્ઝામ. શું કહેવાય? સમજાયું? એક્ઝામ તો આપી દીધી છે ગયા હતા, હવે આ રિઝલ્ટ છે. જન્મ્યા ત્યારથી મા બાપ આપણે નક્કી નહીં કરવાના, આપણે કરવાના. ભાઈ બહેન આપણે નક્કી નહીં કરવાના. રહેવાનું ઘર આપણે નક્કી નહીં કરવાનું. જન્મતાની સાથે ધર્મ મળે આપણે નક્કી નહીં કરવાનું. કેમ? રિઝલ્ટ. રિઝલ્ટમાં મહેનત હોય? એક્ઝામ તો આપી દીધી છે, રિઝલ્ટમાં મહેનત કરવી પડે. એમાં સમગ્ર જીવન જે મન વચન કાયાથી ચાલે છે એ શું છે? રિઝલ્ટ છે. ને આખું જગત આને બદલવા પ્રયત્ન કરે છે. શું કરે છે? આ કીધું તો એટલે આ તો રિઝલ્ટ છે. સમજાયું કે નહીં? રિઝલ્ટ બદલાય? આખું જગત રિઝલ્ટ બદલવા પ્રયત્ન કરે. સાધુ એ કે આમ નહીં કરવાનું, આમ કરવાનું, આમ નહીં કરવાનું, આમ કરવાનું કે છે ના કે? એટલે પણ આના સંચાલક આપણે છીએ? આપણે છીએ? આપણે હોત તો પછી રામની સીતા ના લઈ જાય ને? આપણે જો કંટ્રોલ કરતા હોય તો કોઈ લઈ જાય? આપણે ધારીએ થાય. થાય છે? થાય છે? પહેલા તમે જુઓ તો ખબર પડે. મારી પાસે તો આવી બધી વાતો છે સાહેબ. આપણે સાચું વાસ્તવિક સુખ જોતું હોય તો શું કરવું? કહું છું ધીમે ધીમે. એટલે જીવન સમજવા જેવું છે. એટલે આ જેમ તેમ સમજશો ખ્યાલ આવશે કે આ જગતની અંદર પાંચ ઇન્દ્રિયોથી જે અનુભવીએ છીએ એમાં એક પણ વસ્તુમાં, એક પણ સાધનમાં, એક પણ સંજોગમાં સુખ આપવાનો સ્વભાવ માત્ર મારી માન્યતા. નાના હોય ત્યારે છોકરાઓને કોકને કોઈ રમત ગમતી હોય, કોકને કોઈ રમત ગમે, કોકને કોઈ રમકડું ગમે, કોઈને કોઈ રમકડું ગમે, પછી માન્યતા. રમકડું પોતે નથી કહેતું કે હું સુખ આપું છું, તમારી માન્યતા પ્રમાણે તમને મળે. રમકડું સુખ આપતું ગણો છો એ તમારી માન્યતા. એક છે ડૉક્ટર બનવું છે, એક કે છે ચાર્ટર એકાઉન્ટન્ટ, એક કે છે એન્જિનિયર, એક કે છે લોયર બનવું છે, એક કે છે મારે આર્ટ્સ જવું છે, એક કે છે કોમર્સ લેવું છે. દરેકની પોતપોતાની. પણ કોઈ પણ ધર્મનો અરે કોઈ પણ એજ્યુકેશનનો સબ્જેક્ટ એવું નથી કે હું તમને સુખ આપું છું. માત્ર તમારી માન્યતા, ડિગ્રી મળી ગઈ. સમજાય છે? ત્યાર પછી નોકરી કરો, ધંધો કરો કે પ્રોફેશન કરો એ પણ તમારી માન્યતા છે. શું છે? નોકરી કરો, ધંધો કરો કે પ્રોફેશન,
કસામાં સુખ નથી, પણ તેને વસ્તુ પૈસા કમાવાનું સાધન છે. શું છે? પણ સુખનું સાધન બધાને કરવું પડે છે. શું છે? ઈચ્છા નથી. હાથ પગ દુખતા હોય તો જવું પડે, ઘર ચલાવવાનું છે. બહેનોને શરીર ના ચાલતું હોય તો રસોઈ બનાવવી પડે. હમણાં જમવા આવશે, દુખે પછી આરામ કરો, એટલે કામ તો કરી દઈએ. કારણ કે છૂટકો નથી ને, દરેકને પોતપોતાના જવાબદારીઓ છે. એટલે આનંદ હોય કે ના હોય પણ કરવું જ પડે. એટલે બહેનોને ઘરકામ, ભાઈઓને પૈસા કમાવાના, બંનેના ફિલ્ડ જુદા છે. આવી રીતે આખું જીવન જો કોઈ જગ્યાએ સુખ નહીં મળે, શું નહીં મળે? માત્ર માન્યતા. ખ્યાલ આવ્યો? પછી ડિગ્રી મળે, પછી જોબ ના મળે તો પાછી ઉપાધિ, ધંધો કરે નુકસાન આવે તો ઉપાધિ, કોઈ પ્રોફેશન કરતો હોય ના ચાલે ઉપાધિ. થાય કે નહીં? ચાલવું ના ચાલવું આપણે આધીન છે. કે તમે જુઓ, આ જેમ જેમ જીવનમાં આગળ વધો તમે ખ્યાલ આવશો. પણ માન્યતા દરેક ની પોતાની શું છે? માન્યતા. પૈસા પણ આ રીતે મારે એ પણ શું છે? માન્યતા. સફળતા નિષ્ફળતા એ પણ તમારા કર્મના ખેલ. એનાથી આગળ જાઓ. પછી કે લગ્ન કરવાના, પૈસા કમાયા પછી. આપણે જુઓ, લગ્ન કરે છે કેમ? પૈસા કમાયા પછી? તો કે સુખ માટે. હવે આપણે કે લગ્ન કર્યા પછી સુખી થઈ ગયા? જવાબદારી બધી. પેલા એકલા હતા, પછી બે ની જવાબદારી, પછી ચાર ની, પછી છ ની, પછી આઠ ની. જે કરોડિયા ની જાળ માંથી બહાર નીકળ્યા ગયા હતા સુખ માટે, એને ફસાઈ ગયા. પણ હવે કોઈ રસ્તો? ફસાઈ ગયા પછી શું થાય? કરોડિયા ની જા શું કરો? આવું છે. એટલે માણસ સુખ માટે જીવે છે, કરો, પણ સુખ મળતો પછી કરે શું? હવે બીજો કોઈ રસ્તો નથી આવતો. કારણ કે આ સંસાર એ કાદવ છે. જેમ આગળ જાય એમ કૂપે, જેમ આગળ જાય એમ કૂપે, જેમ આગળ જાય એમ કૂપે. બહાર નીકળે એ જાય છે બહાર નીકળવા, પણ કૂપે જ છે. આવું છે, સમજાય છે કે નહીં? જોઈએ તો આપણને ખ્યાલ આવે. મેં જોયું છે માન્યતા. અભણ માણસ દુઃખી ને ભણેલા દુઃખી, કુંવારા દુઃખી ને ભણેલા દુઃખી, છોકરા વાળા દુઃખી ને છોકરા ના હોય દુઃખી. હોય એમ કે છે કે છે એટલે દુઃખી છે, નથી એમ કે છે કે નથી એટલે દુઃખી છે. દરેક ની પોતપોતાની સુખ તો છે જ નહીં. સમજાય છે ને? કુવારાને એમ લાગે પડેલા સુખી છે, પડેલા એમ લાગે કુવારા સુખી છે. બે એકબીજાની માન્યતા. સાચું શું છે? નોકરી કરતા હતો કે ધંધો સારો, આવું ગુલામી રહ્યા જોઈએ ના પડે. ધંધો કરતા એને કે નોકરી સારી, 8 કલાક ચિંતા જ નહીં કોઈ, આ તો 24 કલાકની ઉપાધિ. દરેક પોતપોતાની માન્યતા છે ને, એમ કહું છું. આખું જિંદગી જુઓ ને તો ખ્યાલ આવે. ભાઈ છોકરાઓ થાય પછી એને મોટા કરવાના, એને ભણાવવાના, એ 15-20 વર્ષ એમાં ખર્ચી ગયા આપણે, એને મોટા કરવાના, પછી પૈણાવવાના 20-25 વર્ષ નીકળી ગયા, પછી એના ઘેર છોકરા આવે, પછી એનું પાછું સારું થાય તો સારું, પછી કેવું એનું પાછું કઈ મુશ્કેલી થાય તો પાછી ઉપાય નહીં. સુખ માટે શરૂઆત કરી, પણ જેમ જેમ આગળ ગયા બધે દુઃખ જ મળી. દુઃખ કો, ઉપાધિ કો, જવાબદારી કો, બંધન કો, છૂટાય નહીં એવું. સમજાય છે? માણસ ફસાતો જાય છે. કોઈ જગ્યાએ એને સુખ મળતું નથી. એમાં પાછું થોડું ઘણું જરા બુદ્ધિશાળી હોય,
એટલે કે છે કે આવા ઘરમાં ફાધર મધર છે, હસબન્ડ વાઈફ છે અને બે છોકરા છે, છ જણા તો મિનિમમ ખરા કે નહીં, છ જણા ભેગા થઈ ગયા અને કંટાળી ગયો. પહેલા એમ હતો કે કુંવારો તારે એકલાની ચિંતા હતી, ભાઈઓ તારે બે, પછી મા બાપ આ એટલે છ ચારની ચિંતા, છોકરા છોકરી આ એટલે છ ની ચિંતા. હવે ખબર પડતી નથી કે મારી ચિંતા કરું કે આ લોકોને કરું. એટલે એને ચિંતા, એને ખબર પડતી નથી હવે કે મારી ચિંતા કરું, આનું ધ્યાન રાખવું કે આ બધાનું ધ્યાન રાખવું. કારણ કે દરેક માટે જવાબદાર છે ફેમિલી. ફસાઈ જાય છે બધા, પણ કોઈ રસ્તો નથી. ક્યાં જાય? એટલે જિંદગી જીવ્યો સુખ માટે, પણ મળ્યું આખી જિંદગી આવી છે. એટલે સાર કાઢતા શીખો, સાચું ખોટું કહેતા ના શીખો, સાર કાઢો કે લાઈફમાં કોઈ જગ્યાએ કોઈ પણ અવસ્થામાં કોઈ પણ સંજોગોમાં સુખ અથવા સુખ આપવાનો સ્વભાવ નથી. માત્ર મારી માન્યતા, માત્ર ગરીબ ભિખારી હોય કે ગરીબ માણસ હોય એને 5 રૂપિયા આપો તો ખુશ થઈ જાય, અને કોઈ BMW માંથી ઉતર્યો હોય એને 5 રૂપિયા આપો તો અપમાન લાગે. 5 રૂપિયા તો 5 રૂપિયા જ છે ને, પણ બે ની બોલો સુખ દુઃખ હવે સાચી વસ્તુ છે કે માન્યતા છે? કુંવારો એમ લાગે પરણેલા સુખી છે, માન્યતા. પરણેલા કેમ? કુંવારા તો સુખી હતા, માન્યતા છે. બીજું કશું છોકરા વાળા કે છોકરા ના હતા ત્યારે સુખી હતા, ના હોય વાળા કે હોય તો સુખી થઈએ. દરેક ની શું છે? માન્યતા છે. સાચું શું છે એમ પ્રશ્ન છે. આ જગતમાં જે માનીએ છીએ એમાં સત્ય જેવું કશું છે? ફેક્ટ છે, માત્ર માન્યતા છે. હવે આ જગતમાં સુખ નથી એવું પેલા સમજવું પડે, પછી ક્યાં છે ખોળવાનો પ્રશ્ન. પેલા ક્યાં નથી એ તો સમજવું પડશે કે નહીં? પછી કરોડિયાની જાળમાં ફસાઈ ગયો એટલે કે છે એના કરતા સાધુ થઈ ગયો સારું, મગજ મારી નહીં કે આટલી બધી ઉપાધિ નહીં તે સાધુ થઈ જાય. અહીંયા 6 થી કંટાળી ગયો ત્યાં સાધુ થયો, ત્યાં પછી 60 વગાડે ના શિષ્યો પોતાને માનતા નતા, બારકા માને બોલતા નથી, પોતાને માનતા નતા, બારકા માનશે. આ સંસાર નાનું, આ સંસાર મોટું છે, ક્યાં મોટું છે? 60 વાળો મોટો, 6 વાળો મોટો, પણ એ લાગતો તમે જુઓ માયાની જાળ, જુઓ એ માયાની જાળ જ છે સર. સમજાય? એ સુખનું સાધન એ ઉપાધિ જ છે. આખી જિંદગી આમ ની આમ જાય છે. કળિયુગ ના ધમકી આપે, આમ નહીં કરો તો આમ નહીં કરો, હું કરે. સમજાય છે કે નહીં? ગુરુ જાય ક્યાં? બાજુ દુકાન વાળા ભાઈ ના છોકરા ભાગે દીક્ષા લઈ લીધી, બોલે ભાગી લગ્ન કરાને ભાગી દીક્ષા લીધી. આખી જિંદગી સુખ ની મેળવવા માટે જીવ જીવ કરીએ રાખો આખી જિંદગી, છેલ્લે પછી કહીએ છીએ કે હવે હાથ પગ ચાલતા શું કરીએ? ચાલે 65% સુખી માણસ હોય તો એ શું કરે? ઉંમર લાયક થાય, પૈસા વાળા હોય એટલે જૂનું ઘર કાઢી નાખે, પછી લેટેસ્ટ ઘર લે, લેટેસ્ટ ટેકનોલોજી વાળું બનાવે, બધું કિચન નવું, ફર્નિચર નવું, ટીવી નવું, ફ્રીજ બધું શું લાવી દે? નવું લાવી દે. પૈસા વાળા છે એટલે પછી મને કે સ્વામીજી જુઓ આ નવું ઘર બનાવી રાખશે,
હું કેટલા વર્ષ થયા તો કે 70 વર્ષ. લોકો તમે નવા થાવ તો કામ કરતો ઘરે હું બહુ કરી તમે જો ના બાકી બધું નવું નવાનો ઉપાધિ છે પછી એમને પણ તો તમે નવા થાવ તો કામ છે ને આ નવાને ભોગવવાનું કોને તમે તો 5 વર્ષ માં ઉપર જતા રહેવાનું પણ એ પોતાના હાથમાં નથી ને નતર એને નવું કરી નાખે એટલા માટે કીધું કે ભોગવનારો જૂનો બીજા બધા નવું કરીને શું કરવાનું મૂકીને જ જવાનું છે ઉપાધિ તો આપણે કરવાની ને આપણે 50 લાખ ની લોન લઈને ભરવાનું તો આપણે જ ને તો પછી એટલે કહેવાનો મતલબ છે કે આખી જિંદગી માણસ સુખ મેળવવા માટે પ્રયત્ન કરે છે પણ ખબર નથી સુખ ક્યાં છે. ફાફા મારે છે. ગમે તેને પૂછે સાહેબ તમે સુખી છો? હવે કળિયુગમાં સુખ હોતું હશે માન દાડા કાઢીએ છે ત્રણ હાજી ને તેર તૂટે છે. વિચાર કરો આ બધું જોઈએ ત્યારે આપણને ખબર પડે. હું 10-12 વર્ષનો હતો નાની ઉંમરનો ત્યારે અમે લગ્નમાં જઈએ તો હું તો આ નેગો જબ્બો મારી 8-9 વર્ષની ઉંમરથી પહેરું છું. હમણાંથી પહેરતો નથી. 8-9 વર્ષ હું પહેલેથી સાદગી લઈને આવ્યો છું. દીક્ષા લેવાનો હતો 8 વર્ષની ઉંમરે. તે બધાને જોઉં લગ્ન પ્રસંગમાં અમારા કુટુંબમાં પ્રસંગ હોય તો બધા તૈયાર થઈને આવે ટુડે કપડાં બપડા મેકઅપ બેકઅપ ઘરેણા ભરેણા બૂટ ચંપલ જે હોય તો બધું અપ ટુ ડેટ પાકીટ બાકીટ બધું છે. પછી મને એમ થાય કે આટલું બધી મહેનતો કરે છે જે પોતે શરીરને તૈયાર કરે કપડાં વાઘા પહેરાવે પછી ઘરેણા પહેરાવે પછી પાકીટ ફેરાવે ચશ્મા પહેરે આ બધું જોવાનું નહીં એને પહેરનારને ટ્રેજેડી જોવું આ બધું જોયા કે આ બધું ડેકોરેશન કરવાનું કોને બીજા જોવે એના માટે બીજા જોવા માટે ઉપાધિ આપણે કરવાની આ જોવો ને બીજા સુખી જોઈને પોતે દુખી કેમ થાય છે? બીજા સુખી થઈને સુખી જોવે ને તો પોતાને દુઃખ લાગે. તો માન્યતા છે મને બીજા જોશે તો ઈ મને કદાચ કહેશે સામે કોમ્પ્લિમેન્ટ આપશે ઈ મારી માન્યતા છે. પણ બીજાને હું માને કોમ્પ્લિમેન્ટ નહીં આપું એટલે એટલા માટે કીધું કે એટલે આ દુનિયાની અંદર કોઈને બીજાનું સુખ જોવામાં આનંદ નથી આવતો. શું કીધું? આવતો નથી એને. ખ્યાલ આવ્યો? દરેક પોત પોતાની મર્યાદામાં જ છે. એને પછી બધું તૈયાર થયા પછી જોવું પડે કે કોણ પ્રશંસા કરે છે. ના સમજાય કોઈ ના કરે તો ફ્યુ છૂટી જાય કે આટલી બધી મહેનત કરીને નકામી થઈ કોઈ પ્રશંસા ના કરે. આ સમજીએ ને તો નાની વસ્તુ છે સમજીએ તો ખબર પડે. મને ઘણી વખત એવું થાય નાનો હતો ત્યારથી મને સિમ્પલ રહેવું ગમે નાની ઉંમરથી. ડેકોરેશન ને એમને બી ના ગમે. સોનું ચાંદી ઘડિયાળ મીટી દોરો આખી લાઈફમાં પહેર્યા જ નથી અને ઇન્ટરેસ્ટ જ નથી. ત્યાગ કર્યો છે એવું નથી કહેતા ઇન્ટરેસ્ટ જ નથી. ઇન્ટરેસ્ટ જ નથી. સમજાય છે ને? એટલે આવું છે. એટલે આપણે આ જીવનમાં જોઈએ ત્યારે ખબર પડે. એટલે આખું જિંદગી આમ ને આમ પૂરી થઈ જાય છે. એના માટે જીવન છેલ્લે આને મારી નાખવાનું. પતી ગયું. આપણે શું મેળવ્યું? કાંઈ નહીં મેળવવા માટે આટલું જીવવાનું આપણે. જો આની માટે જીવતા હોય તો વી વિલ ઈટ ધ બેસ્ટ ફૂડ
વી વિલ ફોલો ધ ગુડ રેજી વી ના કરે ને પણ એ આપણે કરતા જ નથી આના માટે આપણે કરતા જ નથી આના માટે જીવી છે નહીં આની દરેકની પોત પોતાની પસંદગી માટે જીવે છે પછી એ પસંદગી માટે બેનિફિટ હોય કે લોસ હોય એ જોતું નથી સમજાય પસંદગી આના માટે એટલે કે માનસિક રીતે મને શું ગમે છે એના માટે હું જીવું છું આના માટે બેનિફિટ હોય કે ના હોય પણ તે વખતે હું બેનિફિટ હોતો નથી ખાલી પસંદગી જોઉં છું સમજાય છે કે નહીં રમકડું રમશો તો જ ખબર પડે કે હું રમકડાથી જુદો છું પણ રમકડા ને રમકડું સમજવું પડશે તો ખબર પડશે કે રમકડા નો પ્રાણ જુદો છે હું સ્ટેપ બાય સ્ટેપ કહું એકદમ કહી દઉં તો પછી કોઈ વેલ્યુ નહીં રહે એક એક વસ્તુમાં તમને કન્વિન્સ કરાવી છે નોલેજ નથી આપું કન્વિન્સ કરાવી છે તમને પણ ખ્યાલ આવશે કે વાત બરાબર છે ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ખાલી હું લેક્ચર આપી દઉં ધેટ ઇઝ નો વેલ્યુ હવે લેક્ચર તો બહુ સાંભળે ઓપરેટર ડિસ્ટ્રોયર કુદરત છે એ મારો સબ્જેક્ટ નથી આટલું તો નક્કી કરો એટલે આના સંબંધી બધા પ્રશ્નો ઉડી જાય તો એટલા તો હળવા થઈ ગયા મારો કહેવાનો મતલબ એક વસ્તુ ને ફેક્ટ સમજશું તો એટલા તો પ્રોબ્લેમ સોલ્વ થાય સમજાય છે ને નરસિંહ મહેતા કે છે હું કરું એ તો કરવાનું છે કરે છે કોણ એ સમજે તો ઉકલે એટલે આ સમજવું પડે સમજાય છે એટલે મારો કહેવાનો મતલબ છે કે આ મશીન જે ચાલે છે જન્મથી મોત સુધીનું એ મશીનનો ઓપરેટર તો ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર કુદરત છે પણ મશીન જે છે એની અંદર ચેતન છે માટે ભોગવનારો છે જડ ભોગવે નહીં તિજોરીની અંદર 10 લાખ રૂપિયા મૂક્યા હોય તો તિજોરીને આનંદ ના થાય કેમ પણ તિજોરીના માલિકને થાય કારણ કે અંદર ચેતન છે ને આ ચેતન નથી પણ અંદર ચેતન છે એ ચેતન નીકળી ગયું તો ભલે બોડી હોય તો અનુભવ થાય એટલે કે ચેતન છે તો તમે કોઈ પણ વસ્તુને અનુભવી શકો છો દેટ ઇઝ અ પ્રિન્સિપલ એટલે એક એક વસ્તુ સમજો પહેલા આને જડ સમજો જડ પછી અનુભવ કેમ થાય છે તો કે ચેતનની હાજરી છે આગળ જઈએ તો કે છે કે આ ચેતનની હાજરીથી મને આ જગતનો અનુભવ થાય છે કારણ કે મને જગતમાં રસ છે શું છે તો એ અનુભવ થાય સમજાય છે મને જગતમાં રસ ના હોય તો પછી આના દ્વારા થતા સંજોગોમાં મને સુખે ના લાગે અને દુઃખે ના લાગે મને ચેતનમાં રસ હોય જડમાં રસ ના હોય અને જડના સંજોગોમાં રસ ના હોય તો શરીર અને શરીરના સંજોગો એ મારો વિષય નથી પણ અત્યારે શરીર એ હું છું શરીર ચલાવનારો હું છું શરીર જે ભોગવે છે ભોગવનારો હું છું બસ આ 3 અજ્ઞાનને કારણે આપણે જીવનમાં માનેલા સુખ દુઃખ ભોગવીએ છીએ કયા સાચા હવે આ ભોગવવાનું કારણ શરીર નથી આ ભોગવવાનું કારણ અજ્ઞાન છે
શાસ્ત્રો છે, અજ્ઞાન નથી તો ભોગવટો નથી. શરીર છે પણ અજ્ઞાન નથી તો ભોગવટો નથી. કેમ નથી? આ ઘર છે, આ ઘરના આપણે માલિક છે, બરાબર છે? રોડ ઉપર ઘર છે આપણું, આ ઘર ને આ ઘરના માલિક છે. બે માળનું મકાન છે. બપોરના સમયે 15 વર્ષનો છોકરો અહીંથી પસાર થાય છે ને પથ્થર લઈ અને બારીનો ગ્લાસ ફોડી નાખે છે. આપણે બારીમાંથી જોયું કે આ છોકરાએ ગ્લાસ ફોડ્યો, શું થાય? ગુસ્સો આવે. હવે આપણે આ મકાન વેચી માર્યું અને બરાબર ઓપોઝિટ સાઈડમાં મકાન લીધું. વચ્ચે રોડ હતો, આ સાઈડનું મકાન વેચી મારી સામે સામે મકાન લઈ લીધું અને ત્યાં રહેવા જતા રહે. થોડા સમય પછી એ છોકરો ફેરથી આવ્યો અને એને એ જ જૂના મકાનનો બીજો ક્લાસ ફોડી નાખ્યો. આપણે હામેના મકાનમાંથી જોયું, શું થશે? મકાન તેનું તે છે, આપણે તેના તે, છોકરોએ તેનો તે, ક્રિયા પણ એક્શન પણ સરખી કરી. તો પહેલા ગુસ્સો આવ્યો ને હવે કેમ ના આવ્યો? મન વચન કાયાના માલિક છો તો તમે ભોગવટો ભોગવો છો, માલિક નથી તો ભોગવટો નથી. સમજાયું કે નહીં? એક્શન ઇઝ ઇમ્પોર્ટન્ટ કે અજ્ઞાન? અજ્ઞાન છે તો ભોગવટો છે, એક્શન છે તો નહીં. આ બધી વાતો જેમ છે તેમ સમજવી પડશે. આને તત્વજ્ઞાન કહેવાય, આને ચોપડીઓનું જ્ઞાન ના કહેવાય. આ બધી વાતો ચોપડીઓમાં ના હોય, ચોપડીઓમાં ફોર્મેટ હોય. શું હોય? કે આને ભગવાન માનો, આને ગુરુ માનો, આ મંદિરમાં જાઓ, આ મંત્ર બોલો, આ શાસ્ત્ર ગણો, આ ક્રિયાઓ કરો, આ સંસ્થાને માનો. આ જ વાત હોય, બીજી વાત? હવે આપણે એમાંથી તત્વજ્ઞાન ખોલીએ તો મળે? કોઈ પણ ધર્મ હોય મળે? ના મળે. એટલે આ પહેલું સમજવું પડશે કે આ મશીન છે અને મશીનનો ભોગવટો છે એ હું અજ્ઞાનને કારણે ભોગવું છું. જો અજ્ઞાન ના હોય તો ભોગવટો મશીન ન હોય પણ મને. આ પ્રિન્સિપલ આપે, મશીનને તો ભોગવટો હશે પણ મને ના હોય. જો અજ્ઞાન ના હોય, કયું અજ્ઞાન ના હોય? હું મશીન છું, મશીનને હું ચલાવું છું અને મશીન જે ભોગવે છે એ ભોગવું છું. આ ત્રણ પ્રકારના અજ્ઞાન જો ના હોય તો મારે ભોગવટો ના હોય, મશીનને ભલે હોય. આ પ્રિન્સિપલ થયો ને? એવી રીતે અંદર જે સુખ દુઃખને ભોગવનારો છે એ જો આત્મા ના હોય તો ભોગવી શકે? આત્મા ના હોય તો ભોગવી શકે? શરીરમાંથી આત્મા નીકળી જાય પછી એને બાળી નાખીએ તો દુઃખ થાય? કેમ ના થાય? શરીર તો છે. એટલે કોઈ પણ પ્રકારનો ભોગવટો કોની હાજરીમાં થાય છે એ નથી તો ભોગવટો હોય? આ બધી વાત સમજાય છે કે નહીં? એટલે શરીરના માધ્યમથી જે કંઈ પણ ભોગવો છો એને ભોગવટાવાનો, ભોગવટાનો અનુભવ આત્મા ના હોય તો થાય નહીં. પણ આત્મા છે, શરીરે છે તોય ભોગવટો ના હોય. શરીરે છે, આત્માએ છે, શરીરને ભોગવટો છે તોય ભોગવટો ના થાય. કેમ? તો કે આત્માના માલિક નથી, આત્માને ચલાવનારા નથી. તો આપણને ભોગવટો? એમ આપણે આ મકાનના માલિક નથી તો ભોગવટો નથી, એમ આ મકાનના માલિક નથી તો આપણે ભોગવટો. મકાન ભલે છે પણ માલિક નથી તો ભોગવટો પણ. સેમ પ્રિન્સિપલ, યસ કે નો? એટલે વન્સ અગેન, શરીર છે માટે ભોગવટો નથી, શરીરનો માલિક છું માટે ભોગવટો છે. યુ કરેક્ટ? ધીમે ધીમે આગળ જવાનું ને, એકદમ જંપ નહીં મારવાનું. આ વિજ્ઞાન છે, આ સ્ટોરી નથી, આ ધાર્મિક વાત નથી.
કે હું કહી દઉં તમે હબલો, તમારે સમજવી પડે. હવે પ્રશ્ન એ થાય એનાથી આગળ કે ભાઈ હું આત્મા છું એ તો આપણને સમજે કે શરીર એ કર્મ ભોગવવાનું સાધન છે, એ કુદરતે આપ્યું છે. કર્મ પતી જાય એટલે આને બાળી નાખવા, એટલે એનો રોલ પતી ગયો. પણ હું તો બળતો નથી, હું બળી જાઉં તો પછી પુનર્જન્મ કેવી રીતે થાય? હું બળી જાઉં તો પુનર્જન્મ કોનો થાય પછી? માટે જે બળી જાય તે હું નથી ને હું તે બળતો નથી, એટલે બંને કેવા છીએ? પહેલા નક્કી કરો કે જુદા છીએ જેમ, પછી શોધવાની વાત આવે. પણ જુદા છીએ પેલા કબૂલ તો કરો કે હા છીએ. ચોપડીમાં લખ્યું છે એટલે નહીં, મને સમજાય એટલે હું કહું છું કે જુદા છીએ. ચોપડીમાં જે લખવું હોય લખે, મને સમજાવવું જોઈએ ને. ચોપડીમાં લખ્યું દેહ ના આત્મા જુદા, દેહ ના આત્મા જુદા, મને સમજાવવું જોઈએ ને. પ્રશ્ન સમજવાની વાત છે, ગાવાની ને વાંચવાની નથી. હવે આ સમજ્યા પછી ગાવ તો પાછું હેલ્પ થાય, કારણ કે સમજણ પડી ગઈ ને. હવે ગાવ ને વાંચો તો હેલ્પ થાય. સંપ્રદાય સાથે લેવા દેવા, મેં જેટલી વાતો કરી એ બધા માટે છે, કોઈ ધર્મ કે સંપ્રદાય માટે છે? સમજાય છે. એટલે હવે આગળ જઈએ. પ્રશ્ન એ થાય છે કે આત્મા આજે શરીરની અંદર છે એ આપણે પોતે જ છે, પણ ભ્રાંતિથી શરીરને હું છે આપણે માની લીધું છે. ભ્રાંતિથી સેનાથી, જેનું બીજું નામ અજ્ઞાન. હવે આપણે ભ્રાંતિ કાઢવાની છે, નથી શરીરને કાઢવાનું, નથી આત્માને કાઢવાનું, પણ શું કાઢવાનું છે? ભ્રાંતિ છે, અજ્ઞાનરૂપી ભ્રાંતિ, બિલીફ, રોંગ બિલીફ, બસ એ કાઢવાની છે. એ દ્રષ્ટિનો વિષય છે મન વચન કાયાનો, અને જેવી દ્રષ્ટિ એવી બદલવાની શું છે? સૃષ્ટિને બદલવાની. એટલે આ જેમ જેમ સમજશો એમ ખબર પડશે. એટલે આત્મા તત્વ છે એ આ બધામાં સેન્ટર પોઈન્ટ છે. આત્મા ના હોય તો કર્મ ના હોય, કર્મ ના હોય તો જન્મ મરણ ના હોય, અને જન્મ મરણ નથી. આત્મા છે તો જન્મ મરણ કહેવાય, આત્મા નીકળ્યા પછી જન્મ મરણ કશું નથી, આ તો જળ છે. પણ આત્માને કર્મ ભોગવવા માટે કુદરતે ખોખું આપ્યું, અને જેટલા કર્મ ભોગવવાના હતા ત્યાં સુધી ખોખું જીવતું રાખ્યું. કર્મ ભોગવી જાય એટલે ખોખાને આત્મા નીકળી ગયો પાછું, કારણ કે આની સાથેનો સંબંધ આત્માનો શું થઈ ગયો? પૂરો થઈ ગયો. કે શરીર છે એની સાથે આત્મા છે એ સાબિત થાય છે. આત્મા ના હોય તો પુનર્જન્મ હોય? પુનર્જન્મ કોનો થાય જો આત્મા ના હોય તો? થાય આત્મા ના હોય તો કર્મનો સિદ્ધાંત કેવી રીતે લાગુ પડે? ભાઈ મેં કર્મ કર્યા હતા એનું ફળ ભોગવવાનું, પણ આત્મા ના હોય તો પડે? એટલે જ્ઞાની કહે છે હવે શરીર તરીકે ભલે આટલા આટલા વર્ષો જીવ્યા, હવે હું આત્મા છું તે તરીકે જીવું, અને શરીર એ કર્મ ભોગવવાનું સાધન છે. શું ભોગવવાનું? અને આ શરીરને જન્મ આપ્યો છે કુદરતે, ચલાવે છે કુદરત, અને અંત પણ કુદરત લાવે છે. પણ બુદ્ધિથી આપણને એવું લાગે કે માએ જન્મ આપ્યો છે, ત્યારે કુદરત કે માએ જન્મ આપ્યો એ તો કર્મનું ફળ છે. શું છે? પણ ડિસિઝન કોણે લીધું? માએ લીધું કે મારે આ છોકરો જોઈએ છે? કુદરતે. કોણે નક્કી કર્યું? સમજાય છે? માં નક્કી કરે કે મારે પેલો છોકરો પેલી છોકરી જોઈએ છે? ના, કુદરત નક્કી કરે એના કર્મ પ્રમાણે. માં ફિઝિકલ જન્મ આપે છે, પણ નક્કી કોણ કરે છે?
એટલે આખી આ દુનિયા કુદરતના કાનૂનથી ચાલે છે, વ્યક્તિની મરજીથી ચાલતી એ કુદરતના કાનૂનને ઇંગ્લિશમાં કહેવાય લો ઓફ નેચર, લો ઓફ રિલિજન નહીં. અને કુદરતનું કાનૂન બધા માટે કેવો હોય? એ જો જુદો હોય, હિન્દુ માટે જુદો, મુસલમાન માટે જુદો, ક્રિશ્ચન માટે જુદો, એવું હોય? ધર્મનો કાનૂન જુદો હોય પણ કુદરતનો કાનૂન તો. એટલે કુદરતનો કાનૂન જાણવો હોય તો તમારે ફોર્મેટથી ઉપર જવું પડે. ફોર્મેટમાં કુદરતનો કાનૂન ના આવે પણ ધર્મનો કાનૂન આવે. સમજાય છે? સમજાયું કે નહીં મારી વાત? એટલે આવી રીતે શરીર અને આત્મા આ બે વસ્તુ તો આપણને સમજાય, કર્મ અને કર્મ પણ આ સમજાવ્યું. મન વચન ક્યાંથી ભોગવીએ છે એ કર્મ પણ છે એ સમજાવ. હવે મુખ્ય તત્વ સમજવાનું છે, કર્મ કેવી રીતે બંધાય છે, કર્મ કોણ બાંધે છે. ફરીથી પ્રશ્ન રિપીટ કરું છું, કર્મ કોણ બાંધે છે અને કર્મ કેવી રીતે બંધાય છે? શરીરને આત્માની વાત કરી નાખી, બરાબર છે? હવે કર્મની વાત કરીએ છીએ, કર્મ કોણ બાંધે છે અને કઈ રીતે બંધાય છે? બોલો, જે આવડે બોલો. કોણ બાંધે છે અને કઈ રીતે બંધાય છે? સિમ્પલ ભાષામાં, ટિપિકલ ભાષા નહીં, સિમ્પલ, એક કોમન મેન સમજી શકે તે, ગોળ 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 નહીં. મન આપણા કંટ્રોલમાં છે, કર્મ તમે બાંધો છો એ તમારે ભોગવવાના છે. યસ કે નો? કર્મ કેવી રીતે બંધાય છે, કોણ બાંધે છે અને કઈ રીતે બંધાય છે? બે જવાબ. કોણ બાંધે છે? બાંધે છે કોણ? અજ્ઞાન બાંધે, અજ્ઞાન થી કર્મ બંધાય પણ કર્મ બાંધે છે કોણ? શરીર થી કર્મ ભોગવાય પણ કર્મ બાંધે છે કોણ? હું બાંધે છે કોણ એ પૂછું છું, કઈ રીતે બંધાય એનો તમે જવાબ આપ્યો પણ બાંધે છે કોણ? પરીક્ષા હું આપું છું, રિઝલ્ટ એ મને મળે છે, બરાબર છે? પણ પરીક્ષા જ્યારે આપું છું ત્યારે પરીક્ષા આપનારો કોણ? આ તો રિઝલ્ટ ભોગવે છે. આપણે વાત થઈ ગઈ પહેલા, જન્મથી મોત સુધી મન વચન કાયા દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ 100% રિઝલ્ટ છે, ગયા અવતારના કર્મનું ફળ છે. એમાં પુરુષાર્થનો કર્મનો અંશ નથી. સબ્જેક્ટ પતી ગયો, હવે આના સિવાયની તમારે વાત કરવી પડશે. આનું પેકેજ પતી ગયું, હવે આ જવાબ નહીં આવે. આ કર્મ ભોગવાનું સાધન છે, કર્મ પતિ ગયા બહાર નાખવાનું, રોડ પતી ગયો. બાંધે છે કોણ, ભોગવે છે કોણ એ નથી પૂછતો હું. પ્રતિષ્ઠિત આત્મા પ્રતિષ્ઠા કરે છે એમ નવા કોઝ ઉભા થાય છે, કોઝ. અને એ એક કોઝ ને કર્મ કહેવાય અને બંચ ઓફ કોઝ ને કોઝલ બોડી કહેવાય, કારણ શરીર. અને કારણ શરીરના પ્રમાણે કુદરત ઇફેક્ટ બોડી આપે, એટલે કાર્ય શરીર આપે. પછી એ મનુષ્યનું હોય, સ્ત્રીનું હોય, પુરુષનું હોય, પશુઓનું હોય, નરગતિનું હોય કે દેવલોકનું હોય, પણ નક્કી કોણ કરે? કુદરત. તમે જે એક્ઝામ આપી એનું રિઝલ્ટ કોણ આપે? કુદરત.
કોણ આપે? અને કુદરત કયા દર આપે? એની મરજી પ્રમાણે કે કાનૂન પ્રમાણે? આપણા કર્મ ને પણ નક્કી કોણ કરશે કે આ કર્મ નું ફળ આપવું? એમ તો પછી એ તો કહું છું તમને, આપણા કર્મ નું ફળ નક્કી કોણ કરશે? આપણે નક્કી કરવાનું? તમારે જેલમાં જવું છે? કુદરત નક્કી કરશે. તમે તો કર્મ કરી નાખ્યા, હવે કુદરત નક્કી કરશે કે આ કર્મ નું શું ફળ આપવાનું, એ કોણ નક્કી કરશે? અને કુદરત ફળ પ્રમાણના સંજોગો પણ. હવે જે કુદરત જે ફળ આપે છે એ એની મરજીથી આપે છે, કાનૂન પ્રમાણે? એ રામકૃષ્ણ માવીરને પણ છોડે? એટલે કુદરતનો કાનૂન બધા માટે કેવો છે? અને એ ના જાણીએ તો આપણે અજ્ઞાની છે, ના જાણીએ ના માનીએ તો અજ્ઞાની છે. કે જેના આધારે આખી સૃષ્ટિ ચાલે છે, યસ કે નો? એટલે કુદરતનો કાનૂન એ જાણવો આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, જેનાથી આપણું સમગ્ર જીવન ચાલે છે, જેનાથી આ દુનિયા ચાલે છે. સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતી ઓઢ તેજી મંદિર કર્મ ને કર્મ ફળ એ બધાનું મેનેજમેન્ટ કોણ કરે છે? કુદરત કરે છે. એમાં આપણે તો એક નાની વ્યક્તિ છે, આખી દુનિયા એ ચલાવે છે. સૂર્ય ચંદ્ર તારા બધું એ ચલાવે છે, યસ કે નો? એમાં આપણે તો નાના એકમ છીએ. પણ આ હવે જઈએ તો ખબર પડે કે માટે આ દુનિયામાં આની કોઈ વેલ્યુ આપણે કરીએ છીએ કોઈ વેલ્યુ નથી. અબજો માણસમાં આની હું વેલ્યુ, પોતે હું માની બેઠો, હું કંઈક છું, કશું જ નથી. ઘણા લોકો કે સાહેબ હું તો આમ છું તેમ છું, મેં કહું આ રમકડું છે ને હમણાં 10 મિનિટ બંધ કરી નાખીને તો બંધ થઈ જશે, માટે હું આમ છું તેમ છું ના બોલશો. આ રમકડું વડાપ્રધાન હોય કે પ્રાઇમ મિનિસ્ટર હોય કે પ્રેસિડેન્ટ હોય, પણ આ રમકડું બંધ થઈ જાય 10 મિનિટ તો શું થઈ જાય? બંધ ને. માટે તું છે કઈ છે એવું ના બોલી, તને કુદરતે સંજોગ આપ્યા છે એનો વાંધો નથી, પણ તું કશું નથી. હમણાં તારા કર્મો બધા પૂરા થઈ જશે, થઈ જશે કે નહીં? માટે તું તારે એનો અહંકાર કરીશ નહીં. આ સંજોગ જે આવ્યો છે એ પણ જવા માટે આવ્યો. શેના માટે આવ્યો? ટકવા માટે નથી આવ્યો. માટે ગર્વ ના કરીશ, તું આત્મા છું એનો ગર્વ કર, આનો કરવા જેવો તું આત્મા છું એ કાયમ નો છું, પણ એને તો માનતો નથી અને શરીર નથી એને માને છે. આ તો મોટી અજ્ઞાનતા છે, સમજાય છે કે? એમાં અજ્ઞાન કાઢવું હોય મારે તો કોઈ જગ્યાએ ફોર્મેટ આવે છે પછી? ને આખા જગતના ધર્મો શું પાકું કરાવે છે? ફોર્મેટ. ને ફોર્મેટમાં વિજ્ઞાન નથી, શું કરવું આપણે, સમજાય છે કે નહીં? એટલે આ જગતમાં દરેક જીવો જન્મ મરણના ચક્કરમાં જીવ્યા જ કરે છે, કારણ કે દરેક અવતારમાં એક એક ફોર્મેટ મળી જાય ચાલે, ફોર્મેટ મળી જાય ચાલે, આખી લાઈફ પૂરી. એનાથી આગળ વધવાનું વધે તો ખબર પડે ને કે ખરેખર શું છે? આ તો ભ્રાંતિ છે. રામ વાળો કે છે કૃષ્ણ ના માનું, કૃષ્ણ વાળો કે છે માવીને ના માનું, માવીર વાળો કે છે શિવને ના માનું, શિવ વાળો કે સ્વામિનારાયણ ના માનું. આજથી બીજું કઈ છે? ફોર્મેટ એટલે આજ ને, આ સનાતન સત્ય છે, સમજાય છે કે? એ સમજો તારે ખબર પડે. એટલે સનાતન સત્ય એનાથી બિયોન્ડ છે, આ દેખાય છે ને જે એનાથી ઉપર છે, એ જાણો તારે આ જગતનું રહસ્ય ખબર પડશે. આ જગત જ્ઞાનીઓએ કીધું કે આ જગત ગૂઢ છે, ગૂઢ રહસ્ય છે, એમને નથી કીધું. એ ચોપડીઓ વાંચીને કોઈ દિવસ મળે નહીં, એ તો બધું ફોર્મેટમાં જાય છે. મેં ત્યાં એ અનુભવી જ્ઞાની એની દ્રષ્ટિથી એના અનુભવથી આ દુનિયા એ ફોર્મેટથી ઉપર ગયા તારે તેને ખબર પડે, એ ફોર્મેટમાં તેને ખબર પડે ના પડે, તારે આ રહસ્ય ખુલ્લું થયું કે આ દુનિયા શું છે. ચોપડીમાં તો લખ્યું છે આત્મા આત્મા, પણ સમજાવવું જોઈએ ને. તમારા સત્સંગ
દાદાની જન્મ જયંતિ નું તો બહુ મસ્ત, 5 કે 8 5 એટલે વાત સમજવી પડે. આપણે અત્યાર સુધી ધાર્મિક વાતો બધી બહુ સાંભળી, બહુ વાંચ્યું, બહુ જાણ્યું, પણ નિવેડો આવ્યો અમારે ત્યાં હું નાનો હતો ને 10-12 વર્ષ નો, તો અમારે ત્યાં એક માજી રહેતા હતા 70-75 વર્ષ એકલા હતા, કાકા પેલા ગુજરી ગયા હતા. તો એ માજી રોજ સવારે થાય એટલે કથા સાંભળવા જતા રહે. ક્યાં જતા રહે? રોજ જતા રહે. એકવાર મેં પૂછ્યું કે માજી તમે ક્યાં કથામાં જાઓ છો? તો કે રામની કથા સાંભળો, રામાયણની કથા સાંભળવા જાઉં છું. જ્યારે પૂછું ત્યારે કે રામાયણની કથા સાંભળું છું. એકવાર મેં પૂછ્યું કે તમે બીજું કોઈ કથા સાંભળતા નથી? નહીં, ગીતા નહીં, વેદાંત નહીં, જૈનિઝમ નહીં, કશું જ નહીં, કોઈ પ્રવચન નહીં, ઉપદેશ નહીં, ભક્તિની કોઈ જગ્યા નહીં. એના એક જ જગ્યા રામની કથા હોય, રામ કથા હોય ત્યાં જવાનું, બીજી કોઈ જગ્યાએ જવાનું નહીં. એવું એનું રહસ્ય શું છે? તો કે તો જાણવા જેવું છે. હું કહું તમે કેટલા વર્ષોથી કથામાં જાઓ છો? જો 5 વર્ષની હતી ત્યારથી, મારા બાપુજી નહીં જતા, બાન બાપુ છે, ત્યારથી કથામાં જાઉં છું. અત્યારે 75-80 વર્ષ થાય એ જ કથામાં જવાનું. મેં કીધું રહસ્ય શું, બીજું કેમ કંઈ નહીં જાણવાનું? એમ કથા સિવાય ઉપદેશ પ્રવચન કે અન્ય ધર્મની કથા કેમ નહીં સાંભળવાની? માજી કે જો આપણે કથામાં જઈએ કથા સાંભળવા, પછી ત્યાં જઈએ અને એ સરસ કથા સાંભળી હોય, સંગીત વાગતું હોય કથાની અંદર, અને ફર્સ્ટ ક્લાસ ઊંઘ આવી જાય, પછી ઉઠીએ આરતી થાય એટલે જમીન પછી ઘેરાવાનું, પણ કથાની અંદર જે બોલ્યા એ બધું ઘેર પૂછે તો કહી શકીએ? કારણ કે 5 વર્ષની ઉંમરથી સાંભળું છું, ના સમજાય. આજે શું બોલ્યા એ પ્રશ્ન નથી, ના સમજાય. એટલે બધી આખી કથામાં ઊંઘી ગયા હો તો ઘેર કરકાર કહી શકું? એટલે યાદ રાખવાની જરૂર કે સાંભળવાની જરૂર? ને કથામાં ગયા એની તો હાજરી તો પુરાય જ ને. બોલો, છે બુદ્ધિ કોઈના બાપની? એટલે આવા હોય કે નહીં? એટલે આવું છે. હવે આમાં શું પ્રગતિ શું થાય છે તમે વિચાર તો કરો. યુ અન્ડરસ્ટેન્ડ? આવી દુનિયા ચાલે છે સાહેબ. આ બધું પોલમ પોલું દેખાય અમને બધું ખ્યાલ કે, પણ અમે તો કરુણા રાખવા જેવું જગત છે, દંડ કરશું. કરુણા રાખવો કે છે બસ. આ જીવો બચારા એને શું કર્યું છે ખબર? સમજાય છે? એટલે આવું છે. એ પૂછવું હોય તો પૂછો. હવે આ તો મેં ખાલી બેઝિક વાત કરી, સાયન્સ તો બહુ મોટું છે. એની યથાર્થ મર્મ દાખલા સાથે સમજાવવા આવી નથી. કશું નડતું નથી. આપણી માન્યતા આપણને નડે છે. કોઈ કશું નડતું નથી સર. આ તો બધી સામાજિક માન્યતામાંથી માણસ બહાર જ નીકળતો. હું એમ નથી કહેતો કે વિરોધ કરો, માનસિક રીતે તો કાઢી નાખો એમ કહું છું. આની આજ આ તો પેલો શ્રાદ્ધનો મહિનો આવે ને, તારે શ્રાદ્ધ કરાવે, ખ્યાલ આવે?
પછી આપણે કે આ ખીર કરી છે મોડી કેમ, તો કે તારા કાકા ને ડાયાબિટીસ હતો, ખીરે મોડી કરે. એટલે કાગડા ને તો ખવડાવે ને ક્યાં ડાયાબિટીસ, પણ માન્યતા શું થાય હવે. પછી હું કહું આ બધા મરીને તમારા પૂર્વજો બધા કાગડા જ થાય છે, બધા કાગડા, કેટલી અંધશ્રદ્ધા સાહેબ. જો બધી જ માન્યતા શું કરે માણસ ને. હું તો આ જોયા કરું છું કે દુનિયા આમ જ ચાલે છે, કોઈને કોઈને સાચી વાત કહેવામાં રસ નથી અને સાંભળવામાં રસ નથી. કારણ કે દરેક વ્યક્તિને પોતપોતાના ઘાટ છે. શું છે ઘાટ? છે શિષ્યને એનો ઘાટ છે અને ગુરુને એનો ઘાટ છે. કોણ સાચી વાત કહે? સાચી વાત કોણ કહે? સાચી વાત કરે તો એનો ઘાટ જતો રહે, ભાગી જાય. તમે માનતા હોય તો ઠીક છે, મારે તો સૂતક મારી દ્રષ્ટિ કેવી છે કે મેં મારા મધરની 2009-2015 સેવા કરી, ઘરમાં રહીને કોઈ જગ્યાએ બહાર જતો નહોતો, સત્સંગ કરવા જવાનું જ નહીં અમદાવાદની બહાર કોઈ જગ્યાએ નહીં, રવિવારે જાહેર સત્સંગ હોય અને બાકીના બધા દિવસ ગયા સેવા, કોઈ જગ્યાએ જવાનું નહીં અમદાવાદની બહાર જ નહીં જવાનું. 2009-2015 માની સેવા કરી. એમાં હું જ્યારે દેહ વિલય થયો ત્યારે આંખમાં આંસુ નહીં, શું કીધું, આંસુ નહીં, ફાધર મરી ગયા ત્યારે આંખમાં આંસુ નહીં. એનું કારણ છે ભાઈ જીવતા સેવા કર, મર્યા પછી રોવાનું શું મતલબ? હવે આ માં છે, જો માં હોય તો કોઈ વાળે બોલતા નથી, હવે તો અમળતું છે, મળતા પછી રોવાનું. જીવતા હોય ત્યારે માં હતી, હવે અત્યારે માં કહીએ તો કોઈ વાળે પછી દિવાળી ચાપે ને, માં નથી મારે ચાપે છે ના, સમજાય? જીવતી હોય તો કોઈ ચાપે? તું જીવતી હોય ત્યાં સુધી માં હતી, હવે તો આ મળતું છે, મારે તમે બાળીએ છે, હવે ઘરમાં રાખવાને પણ લાયક નથી. યસ કે નો? તો પછી મામાનો મતલબ ખરો? જીવતા હતા ત્યાં સુધી બધી સેવા કરવી જોઈએ. મને આ નથી કહેતો જે થાય બધું, મને પછી શું કરવાનું, નાટક છે. તો ગયા લોકોના ઘેર જવું ને તો આમ મા બાપનો ફોટો હોય ને અને હાર લગાવેલા હોય, દર વર્ષે નવા બદલે, દર વર્ષે નવા બદલે. એટલે મને એક જણે પૂછ્યું કે સ્વામીજી આ લોકો ફોટાને દર વર્ષે હાર નવા કેમ પહેરાવે છે? મેં કોઈ જીવતા નથી પહેરાય એટલે દેખાડો તો કરવો પડે ને, હવે તો કંઈ બોલવાનું નથી. એ ગાળે પહેરવા શું વાંધો, મિલકત તો આવી આવી જશે ને આપણી પાસે, ના સમજાવે ના સમજાવે, હવે પાછા આવવાના. વિચાર કરો માણસ ને, વિચાર છે ને, જીવતા કોઈ દિવસ ના પહેરાવે, મળ્યા પછી પહેરાવે, સમજાય છે? આ માણસની પ્રકૃતિ છે, એટલે સમજવાની વાત કરો છો. જીવતા સેવા કરો નથી, મળ્યા પછી દેખાડો શું કામ કરવાની જરૂર? પછી શોકનું વાતાવરણ, મહિના સુધી ખાય નહીં પીવે નહીં, નાટક છે બધું, સમજાય છે? એમાં કઈ સાચું? જે ગયા એમ તો કશું પહોંચવાનું, નાટક નો મતલબ શું? પછી તો પછી હવે મહિના સુધી ખાવું નહીં તો મતલબ શું થાય? એમને શું ફેર પડે? કોઈ ફેર ના પડે. એ મરી જાય પછી બધા દાન કરે તો એમ દાન પોક કશું કોઈને ના પહોંચે, આપનો પહોંચે કે એમને વાય દાન કરી બેન દીકરી ને કે આને કે આને કે એ જે કરે એને પહોંચે, જેના માટે કરે એને ના પહોંચે, મરી ગયે ના પહોંચે, બિલકુલ ના પહોંચે. એનો છોકરો કરે, છોકરો એના માટે કરે છે, ખ્યાલ આવે? કોઈને કશું પહોંચે નહીં, જે કરે એને પહોંચે, જેના માટે કરે એને ના પહોંચે. પણ આ તો માન્યતા શું છે, કે એના નામે
દાન પુણ્ય કરે એટલા એટલા અમારા તો કરે જ નહીં. છોકરાને કે તારા માટે કામ જોખું, મારે મારી જિંદગી બહુ બાકી છે એ કરવાની, પણ બાપાના નામ તો કરે જ નાખે. એટલે બાપાના નામે દાન પુણ્ય કરતો નથી, એ દેવ કરીને કરે. કારણ કે નામ બાપાનું છે ને, પણ કુદરતનો કાનૂન છે કે જેને જે કરે એને જ મળે, પણ એના નામથી કરે જ નહીં. એટલે પછી આ આપણે સમાજમાં વ્યવસ્થા કરી નાખી કે બાપાના નામ ઉપર કર, મારા નામ ઉપર કર. એ એમાંથી એને છોડ્યું ને, બસ કાયદેસર એનું છે ને, બરાબર છે. મા બાપ કી લેવા આવવાના છે, બરાબર છે. હવે એમાંથી એને જે કઈ છોડ્યું નિદાન કહેવાય, એનાથી પુણ્ય. એમ જે તા કીધું કે આ છોકરીને દાન કરજો, આ નામ કરજો, તો એ નો હાલે. જીવતા કર્યું હોત એમને તો કામનું છે, મર્યા પછી કામનું નહીં. છોકરાને કીધું નો હોત, અત્યારે છોકરાઓ સાંભળે, બધા સાંભળે અત્યારે. એવું સાથે સાથે વીલે ફેરવી નાખ્યું બધા, એવું હળગાઈ મારે. બાપાનું મિલકત છોકરાને મળે એના માટે વીલની જરૂર નથી, પણ બાપાએ છોકરા સિવાયના લોકોને આપવાની વાત કરી હોય, વીલ ફાડી નાખી એટલે પતી ગયું. છોકરાને તો મળવાનું છે, મારા વીલની જરૂર છે જ નહીં, એ તો વારસાગત જ છે. બીજાને આપવાનું હોય તો વીલ જોઈએ ને, આવો. અને તે લઈને શું કરવું છે આપણે બાપા, હાથે રહેવાનું છે. કુદરત આપણને હવા પાણી ખોરાક આપે છે, એનાથી વધારે શું જોઈએ સાહેબ? જીવવા માટે એટલું જ જોઈએ, બાકી તો ગમે એટલું આવશો ને તો ઓછું પડશે. એકની જગ્યા ચાર ગાડીઓ ને તે ઓછી પડે. આ કળિયુગની નિશાની શું? કળિયુગની નિશાની કળિયુગમાં આ કાળમાં માણસોને જીવતા માણસો ગમતા નથી, સિવાય કે જે ફરજિયાત છે તે. સમજાય છે? ઘરમાં બે હોય ચાર હોય એટલા તો ફરજિયાત છે, પણ તે સિવાય બીજા બે આવે ગમે એટલા નજીક ના હોય પણ કમાય એમ નામાં કળિયુગ. ઘરમાં એકની જગ્યાએ બે ટીવી આવે, બેની જગ્યાએ ત્રણ ટીવી આવે, ત્રણની જગ્યાએ ચાર ટીવી આવે, રૂમે રૂમે ટીવી આવે, કોઈ વાંધો નહીં એ ગમે. રૂમે રૂમે એસી આવે એ ગમે. રૂમે રૂમે ફ્રીજ મૂકો કોઈ વાંધો નહીં, રૂમે રૂમે વોશિંગ મશીન મૂકો કોઈ વાંધો નહીં. જીવતા માણસ વધવા ના જોઈએ, એનું નામ કળિયુગ. જે ભારતીય સંસ્કૃતિમાં અતિથિ દેવો ભવના સંસ્કાર હતા એ ધીમે ધીમે પેલા જીવતા માણસ. મારા ઘેર જીવતો માણસ ક્યાંથી આવે? કારણ કે એમની અંદર ભગવાન છે. મંદિરમાં તો માનેલા છે, એમાં તો સાચા છે, છે કે નહીં? એની દુઆ કામ લાગશે. મંદિરના ભગવાનની દુઆ કામ લાગે, એનો દુઆ હોય? એ તો આપણે બનાવેલા છે, પણ આ તો જીવતો માણસ છે, એમાં પરમાત્મા જીવતા છે કે નહીં? એની દુઆ લાગે, પેલાની દુઆ ના લાગે. પેલા સંસ્કાર હતા એ બધા ખલાસ થઈ ગયા. શું કરવાનું? વાસ્તવિકતા જ ખલાસ છે, જે હકીકત હતી. અને એ હકીકત આપણે સંસ્કારમાં વણી લઈએ. શું કર્યું તું? પણ કાળ પ્રયોગ બધું આ ભૌતિકવાદમાં શું થઈ ગયું? ખલાસ થઈ ગયું. પહેલા જમાનામાં સંયુક્ત ફેમિલી હતી ને, એનું કારણ શું હતું ખબર છે? માણસ 25-30 માણસનું ફેમિલી હોય ને, એટલે 25-30 પ્રકારની પ્રકૃતિ કહેવાય, હા કે ના? અને એમાં ટ્રેન થયેલો હોય એ કોઈ જગ્યાએ પાછો પડે, બધાની પ્રકૃતિ અલગ અલગ, અને બધાને એડજસ્ટ થવાનું, હાથે રહેવાનું. એટલે કેવો ટ્રેન થઈ જાય? થઈ જાય કે નહીં? આજે તો હસબન્ડ વાઈફ બે હાથે નથી રહેતા, ટ્રેન જ ના થાય ને. પછી બે તલવાર કાઢે શું કરે? શું થાય? ટ્રેનિંગ જ નથી, ટ્રેનિંગ નથી. શું ના થાય? ઘરમાં સાસુ હોય, વર સાસુ હોય, પેલા ઘરમાં દિયર દેરાણી જેઠાણી હોય, બધા એકબીજાની મર્યાદા, એમના છોકરાઓ હોય, એ બધામાં એક વ્યક્તિને કેટલું એડજસ્ટ થવું પડે આટલા બધા સાથે? સમજાય છે? ત્યારે કેવો ઘરે જાય માણસ? સમજાય છે ને? અને પછી સમાજમાં જાય ત્યારે એને મેચ્યોર કહેવાય, કે જીવતા વ્યક્તિઓ સાથે જીવી શકે. આ તો મેચ્યોર થતો જ નથી. છોકરો તમારે 12-14-15 વર્ષનો થયો, એટલે કે મૂકી દો હોસ્ટેલમાં, હોસ્ટેલમાં ભણે, ખાય, પીવે, પછી શું થાય? ભાઈ જીવતી વ્યક્તિ સાથે એડજસ્ટ થઈ શકે? જ્યાં સુધી ખાઈ પીને જલસા કરવાના હતા ત્યાં સુધી વાંધો નથી, પણ જેવું
વાકા સંજોગ આવ્યા કે અંતે સચ કે કારણ કે કલ્પના નથી કરી ને એ બી ટ્રેનિંગ મળી નથી ભૂખ લાગી હોય ને ખાવાનું ના હોય ખ્યાલ આવ્યો ને રાતના 12 વાગે ને 2 વાગે સેવા કરવી પડે ગઢા માણસોની સમજાય છે આ બધા સંસ્કાર પડતા મોટેથી બોલાય નહીં એમનાથી સામુ ના બોલાય આ બધા સંસ્કાર કુદરતથી પડતા હતા પરિવાર મોટો હતો એમાં હવે અત્યારે શું થઈ ગયું માણસ માંથી માણસાઈ જતી રહી શું જતી રહી હ્યુમન માંથી હ્યુમેનિટી ખલાસ થઈ સમજાય છે આ વિકાસ નથી આ વિનાશ છે ઇટ્સ અ સ્લો પોઈઝન છે દેખાય ઉજળું પણ માણસ ખલાસ થઈ રહ્યો છે કેવો થઈ રહ્યો છે માણસ માંથી માણસાઈ ખલાસ થઈ રહી છે અને માટે જ થોડા સમયમાં જ આ વર્લ્ડની અંદર નેચરલ ડિઝાસ્ટર થવાના છે શું થવાના છે કુદરતી આફત અને એમાં કરોડો માણસ મરી જશે અનબિલીવેબલ માનીએ નહીં એટલા કારણ કે એનું કારણ બીજું કશું નથી માણસ માણસ નથી રહ્યો આકાર તો માણસ તો છે પણ માણસાઈ એનિમલ જેવો થઈ ગયો છે કેવો થઈ ગયો છે કાનથી એનિમલ આંખથી એનિમલ નાકથી એનિમલ જીભથી એનિમલ સ્પર્શથી એનિમલ મનુષ્ય પણ જતું રહ્યું છે આકાર મનુષ્યનો છે પણ હ્યુમેનિટી નથી એટલે કુદરત એને એનિમલમાં મોકલવાની છે બિકોઝ ઓફ હિઝ ક્વોલિફિકેશન અન્ડરસ્ટેન્ડ લાયકાત જ એ છે વિચાર કરો ઘણા બધા મને પૂછે કે સ્વામીજી આવું બધું હાબળ્યું થવાનું છે મેં કોઈ થવાનું જ છે 100% એટલે થવાનું છે એની પાછળ સાયન્ટિફિક રીઝન છે કોઈ ધાર્મિક કારણ નથી ક્યારે ગયો આ કંઈ આગાહી નથી કરતા કમિંગ ઇવેન કાર્સ દેર શેડોઝ બિફોર જે થવાનું હોય એના આછાએ દેખાય શેડોઝ ત્યાં થવાનું છે એનું આ કારણ છે ઉપર બેસવું તો વાંધો નહીં ચલો ત્યાં આવ્યો પેલા બસ એટલે સમજવું પડે માટે હું પૂછું જગતની જેમ છે તેમ સમજો ધર્માંધના થઈ ગયા આંખો ખુલ્લી રાખો કાન ખુલ્લી રાખો અને જેમ છે તેમ સમજવા પ્રયત્ન તો કરો દાદા ભગવાન કહેતા હતા લૂંટાયા તો લૂંટાયા પણ ચોર તો દીઠા વળી લૂંટાયા પણ ચોર તો જુઓ ગભરાવો શું કરે આ તો ચોર જોતા આપણે આંખો બંધ કરી નાખે આપણે જો ને હું વાંધો છે જે લેવા લઈ જશે લૂંટાયા તો લૂંટાયા પણ ચોર તો દીઠા એમાં જગતમાં ભલે ગમે નુકસાન થાય પણ વાસ્તવિકતા તો જાણો તો આજે નહીં તો આવતા ભૂમે કામ લાગશે જાણશો તો અજ્ઞાનથી તો આટલા અવતાર કાઢ્યા આનું આ ચક્કર પાછું જન્મવાનું રમવાનું ભણવાનું લગ્ન કરવાના છોકરા કરવાના એને મોટા કરવાના એને પહેરાવાના ગયડા થવાનું મરી જવાનું આની આ સાયકલ પાછી ચાલુ અને થોડું ઘણું દુઃખ હોય સહન ના થાય એના માટે મંદિર ને ગુરુ ના સમજાય આ લાઈફ છે કે બીજું કોઈ છે આ લાઈફ છે બીજું કોઈ આમાં કોઈ જગ્યાએ સનાતન સત્ય છે આ જ રૂટીન લાઈફ મેજોરિટી વ્યક્તિઓ એમાંથી બહાર નીકળો એમ કહું છું એનો વિરોધ કરો તિરસ્કાર કરો એવું નથી કહેતો તમે તમારા માટે સમજીને એમાંથી કમાઉટ થાવ કે મારે આ જગતને જેમ છે તેમ સમજવું છે કયો ધર્મ સાચો કયો ખોટો એ મારો વિષય નથી પણ મારે સનાતન સત્ય સમજવું છે ફોર્મેટથી આગળની વાત સમજવું છે ફોર્મેટમાં તો કેટલા અવતાર કાઢ્યા એ મારો પ્રશ્ન છે દુનિયાનો પ્રશ્ન એમાં જાગવાનું છે બાકી આમને આમ કરીને કેટલા અવતારો કાઢે શું કરવાનું સાહેબ પછી છેલ્લે પસ્તાવો થાય શું થાય આખી જિંદગી આ મકાન પૈસા ભેગા કરીને કરકસર કરીને મકાન બનાવ્યું હોય થોડું ઘણી લોન લઈને હપ્તા ભર્યા હોય અને ફર્નિચર ધીમે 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 પૈસા બચાવીને કર્યું હોય બરાબર છે દાગીના બાગીના બધું ધીમે ધીમે પૈસા લઈને બધું કરાવ્યું હોય આપણને અને જે દિવસે આખું નીચાવાનો વખત આવે ત્યારે શું લાગે આ બધું મૂકીને જવાનું વિચાર કરો તારે જ્ઞાની કે જે પહેલેથી જાગને મૂકવાનું છે નક્કી નથી કે નવી વસ્તુ છે એ નવી વસ્તુ છે બધા મારે સરખું જ છે ને પહેલેથી જાગને
જાગનો મતલબ પહેલેથી સ્વીકાર કર કે વસ્તુ આવે કે જાય એ કર્મના ખેલ છે, તો વાંધો શું છે? જવાની છે તો કુદરતનો કાનૂન એક જ છે કે જન્મ્યો ત્યારે તું કશું લાયો નથી અને મરે ત્યારે તું કશું લઈ જવાનું નથી. આ કાનૂન બધા માટે કેવો છે કે જુદો જુદો છે? તો પછી જીવતા આટલો કકડાટ છે ના માટે તમારી વસ્તુ છે એને ફેંકી દો એવું નથી કેતો, પણ એમાંથી મોહ તો કાઢો. કારણ કે જવાની છે તો નક્કી કે નહીં, નક્કી કે નહીં, તો મોહ કાઢો ને. વસ્તુને ભલે ના કાઢો, મોહ તો કાઢો. સમજાય છે કે નહીં? મારું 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 નથી તારું ભાઈ. કુદરતનો કાનૂન કેટલો સરસ છે. કુદરત કહે છે કે આ રૂમાલ છે, બરાબર છે, તું પૈસાથી લાવ્યો એટલે વ્યવહારથી તું શું કહીશ કે આ રૂમાલ મારો છે? એમ જ કહીએ ને આપણે. કુદરત કહે છે આ દુનિયામાં કોઈ પણ વસ્તુનો માલિક કોઈ હોઈ શકે નહીં, કારણ કે આ દુનિયામાં જેટલી વસ્તુ દેખાય છે એનું રો મટીરિયલ કુદરતનું છે. યસ કે નો? આનું કોટન આપણે બનાવી શકીએ? બનાવી શકીએ? કોટન કુદરત બનાવે, પછી આપણે પ્રોસેસ કરીને વસ્તુ બનાવી શકીએ, પણ કોટન તો કુદરતનું જ છે. કુદરતને પૈસા આપ્યા નથી, આપ્યા કે પછી કોટન બની ગયું, એની પ્રોસેસ થઈ, એમાંથી આ વસ્તુ બની, વસ્તુ તમે ખરીદી અને તમે વાપરો છો. પણ આ વસ્તુ તમે એકલા વાપરશો કે બીજા 50 જણા વાપરશે? તમે તમારા ઘરના બધા મિત્રો આવશે, ફ્રેન્ડ્સ આવશે, બધા વાપરશે કે નહીં? વાપરશે કે નહીં? માટે કુદરત કહે છે તમે કોઈ પણ વસ્તુના માલિક ના હોઈ શકે, યુઝર છો. શું છો? ઓનર તો પહેલાય કુદરત હતી અને છેલ્લે 5, 10, 15 બે તૂટી ફૂટીને પછી ક્યાં જવાની છે? આ ક્યાં જવાનું? કુદરતમાં જ જવાનું. તો પહેલા એ કુદરતનું હતું, પછી એ કુદરતનું, એટલે મૂળ માલિક કોણ છે? ને આપણે શું થઈ જઈએ છે? એનો માળ ખાઈએ છે. કુદરત કહે છે આ પંચભૂતો તો મજલ શરીર એ પહેલાય મારા હતા અને ગયા પછી, અને તું કહે છે મારું શરીર છે. ના સમજાયું? સમજાયું કે નહીં? છે જ કુદરતનું, માટે માલિકી ના કર. તને કુદરત જ્યાં સુધી શ્વાસ આપે ત્યાં સુધી શરીરથી જીવ, એનો વાંધો, પણ માલિકી ના કરી. કારણ કે પહેલા તારું નતું અને પછી એમ દરેક વસ્તુની વાત છે. આ તો ખાલી એક્ઝામ્પલ આપું છું, જેમ છે તેમ તો સમજવું પડશે કે નહીં? આ ધકેલ પંચે 150 ક્યાં સુધી ચાલશે? વાસ્તવિકતા વિચારતા જ નથી, સમજવા પ્રયત્ન કરતા નથી, અથવા તો સમજાય એવું એન્વાયરમેન્ટ પણ છે. બધા પોતપોતાના પોર્ટફોલિયો લઈને બેઠા છે. રામવાળા કે અમે રામનો પોર્ટફોલિયો છે, કૃષ્ણવાળા કે કૃષ્ણનો, મહાવીરવાળા કે મહાવીરનો, શિવવાળા કે શિવનો, સ્વામિનારાયણ કે સ્વામિનારાયણનો, બધા પોર્ટફોલિયો લઈને બેઠા છે. આજે અન્ડરસ્ટેન્ડિંગ જે તમે આપી એને ડીપન કેવી રીતે કર્યું? એટલે કે એને કે આ એક ઇન્ટેલેક્ચ્યુઅલી આ વસ્તુ એક સમજાય, બરાબર, હવે એને અનુભવમાં લાવીને એને, કેમ કે કાલે જશું કે કાલે શું કામ, હમણાં પાછા એટલે જે ઓલરેડી જે સંસ્કાર છે એ તો પાછા, એટલે પાછા એની અંદર જ તમે પાછું જે વર્તન છે, બિહેવિયર છે, એ બધું કે આપણે ક્રોધ ગુણા રાગ દ્વેષ જે બી છે એ તો પાછું આવી થઈ જશે બધી વસ્તુઓ પાછી. સો એને કઈ રીતનું આપણે કરવું જોઈએ કે આ વસ્તુની સમજણ જે છે એ પાકી થતી જાય? એટલે એટલે આખો વિષય દ્રષ્ટિનો છે, ક્રિયાનો નથી. હવે આપણે દ્રષ્ટિ બદલવાની, ક્રિયા બદલવાની નહીં, પણ ક્રિયામાં શું બદલવાની? સંજોગોમાં શું બદલવાનું? પહેલા જે દ્રષ્ટિથી સંજોગોને જોતા હતા હવે દ્રષ્ટિ બદલીને જોવાનું, એ સંજોગ. સમજાય છે? મહાભારતની અંદર કૃષ્ણ ભગવાન અર્જુનના સારથી હતા, એમને યુદ્ધ કરવાનું નથી.
એટલે સારથી બનીને રથ લઈ ગયા યુદ્ધના મેદાનમાં, અને અર્જુન પાછળ બેઠા છે અને યુદ્ધના મેદાનમાં બરાબર રથ વચ્ચે બદલાવી દીધો એટલે કૃષ્ણનો રોલ શું થઈ ગયો? પૂરો થઈ ગયો. હવે રોલ કોનો શરૂ થાય? અર્જુન. હવે રથ ઉભો રાખ્યો એટલે ચારે કોર જોયું અર્જુને, કારણ કે યુદ્ધને કરવાનું હતું. એટલે ચારે કોર જોયું યુદ્ધના મેદાનમાં, ઓહો હો મારી સામે કોણ છે? મારા પિતામહ છે, મારા નાના ભાઈઓ છે, મોટા ભાઈઓ છે, મારા સગાવાલા છે, મિત્ર છે, મારા ગુરુજન છે, મારા ફ્રેન્ડ છે, મારા રિલેટિવ છે, જેને હું મારા માનું છું એ જ બધા સામે છે. યસ કે નો? એટલે એમ લાગ્યું કે એક જમીનના ટુકડા માટે હું જેને મારા માનું છું એને મારી નાખું ને એ મારી ગ્રેટનેસ છે. યુ અન્ડરસ્ટેન્ડ મી? એટલે એના હથિયાર શું કરી નાખ્યા? હેઠા મૂકી દીધા કે મારે યુદ્ધ કરવું. અને હવે પછી રોલ આવે છે કૃષ્ણ ભગવાનનો. ત્યાર પછી કૃષ્ણ ભગવાન કહે છે કે હે અર્જુન, તું જે મોહથી તે હથિયાર મૂક્યા એની વાસ્તવિકતા સમજ. તું અર્જુન નથી, તું તો શુદ્ધાત્મા છો. અર્જુન તો વિનાશી છે અને તું અવિનાશી. અર્જુન તો કુદરતના કાનૂનથી ચાલે છે અને તું તારા સ્વભાવથી ચાલે છે. માટે અર્જુન વિનાશી, તું અવિનાશી. અર્જુનને કુદરત ચલાવે છે, તું તારા સ્વભાવથી ચાલે છે. જડ અને ચેતન, વિનાશી ને અવિનાશી બંને એક હોઈ શકે નહીં. માટે યુદ્ધ કરનારો યુદ્ધ કરે છે કુદરતના કાનૂન પ્રમાણે અને કુદરતની રચના પ્રમાણે, અને તું એનાથી મુક્ત છો. નથી તારી પાસે કરવું કે ના કરવું એ ચોઈસ નથી, કારણ કે આનો કંટ્રોલર કોણ છે? કુદરત છે. અને તું આનાથી કેવો છો? આ દ્રષ્ટિ આપી શું કર્યું? પછી એ દ્રષ્ટિનો ઉપયોગ કરી અર્જુને મહાભારતમાં શું કર્યું? યુદ્ધ કર્યું, લાખો લોકોની હિંસા કરી, એ જ ભયો મોક્ષે ગયા. કેમ? અજ્ઞાન ગયું, ક્રિયા એની એ જ રહી પણ અજ્ઞાન નહોતું. મેં કર્યું, હું અર્જુન છું તો નરકે જાય, પણ હું અર્જુન છું નહીં ને અર્જુન ચલાવનારો હું નથી, તો અર્જુને જે કરીને માટે હું જવાબદાર પણ, માટે હું બંધાયેલો. ચેન્જ યોર વિઝન, દ્રષ્ટિ બદલો. સમજાય છે? સૃષ્ટિ બદલી શકાય? સમજાય છે? એટલે જ્ઞાનની દ્રષ્ટિ જે છે એ આપણને જે મળી એ પ્રેક્ટિકલ લાઈફમાં ઉપયોગ કરો દ્રષ્ટિથી, તો જ એ દ્રષ્ટિ પાવરફુલ થાય. ના કરો તો નોલેજ છે, નોલેજથી એક્સપિરિયન્સ થાય નહીં. પણ નોલેજને યુ પુટ અપ ઇન અ પ્રેક્ટિસ થ્રુ યોર વિઝન, તો જ તમને પ્રેક્ટિકલ અનુભવ થાય. પણ ખાલી નોલેજથી ના થાય. નાવ યુ અન્ડરસ્ટેન્ડ? મારો ક્વેશ્ચન એમ હતો કે હવે આપણને ગમતી હોય કે ન ગમતી હોય, કા તો ગમવા ગમવાનો પણ કોઈ વાર સવાલ ન હોય, કોઈ વાર આપણને ચોઇસ કરવી પડે કે હવે હું આ કરું કે આ કરું. સમજી ગયો. બરાબર. તો હું જ્યારે પણ એવી ચોઇસ કરીશ તો મારી પાસે બે બંને ચોઇસ છે. તો હું જો એમ વિચારું કે હું તો આત્મા છું, તો એટલે કે વોટ એવર કે સમજી ગયો, સમજી ગયો. આઈ એમ નોટ ધ ડુઅર બેઝિકલી. હું જો એમ વિચારું પણ તોય મારે બેમાંથી એક ચોઇસ તો ટુ લીવ માય લાઈફ આઈ વિલ હેવ ટુ સિલેક્ટ સમથિંગ. હાઉ ડુ આઈ ડુ? તો ત્યારે હું મારી જાતને સેપરેટ કેવી રીતે કરું એની અંદરથી? કે મને ચોઇસ તો કરવી જ પડશે, તો પછી ઈ ચોઇસ ઓન વોટ બેસિસ? કે હું જો ઈ નથી તો ઈ ચોઇસ કોણ કરશે? કે મારે કઈ રીતના, ત્યારે મારું મેન્ટલ થોટ પ્રોસેસ કેવી રીતે એને બનાવું? એકચ્યુઅલી બની જવું જોઈએ, ઓટોમેટિક ઈ થવું જોઈએ, બટ ટિલ ધ ટાઈમ ઈ થાય ત્યાં સુધી એને કેવી રીતે? એટલે આપણે સમજવું પડે પ્રિન્સિપલ પહેલા, પછી એપ્લિકેશન. હા, કરે. પ્રિન્સિપલ એવું કહે છે કુદરત કે આ જગતમાં કોઈ પણ જીવને મેં શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી આપી. શું કીધું?
શ્વાસ લેવાની સ્વતંત્ર શ્વાસ લેવાની શક્તિ છે, પણ ફ્રીડમ નથી. એની મરજીથી ના લઈ શકે, એ ઓટો મોડથી ચાલે છે. કેવું ચાલે છે? એટલે જાગે કે ઊંઘે તો એ શ્વાસ ચાલુ છે, એને શ્વાસ લેવા માટે એટેન્શન આપવાની જરૂર નથી. યસ કે નો? એ બેભાન હોય તો એ શ્વાસ ચાલુ હોય, કારણ કે એ લેતો નથી. તો કુદરત એવું કહે છે કે મેં તને શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી આપી, તો જે શ્વાસની આ જરા મન વચન કાયા ચાલે છે એમાં તારી પાસે ફ્રીડમ હોઈ શકે? થિંક લોજિકલી. વિચારો, શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ ના હોય તો જે શ્વાસની આ જરા મન વચન કાયા ચાલે છે એમાં સ્વતંત્રતા હોઈ શકે ખરી? બોલો. હવે હું કઈ બોલીશ તો વોટ એવર આઈ વિલ સ્પીક ધેટ ઇઝ ડેસ્ટાઈન્ડ. એવું નથી કહેવા માંગતો. હું એવું કહેવા માંગુ છું કે જો શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ કુદરતે કોઈને નથી આપી, તો જે શ્વાસને આધારે આ મન વચન કાયા ચાલે છે એમાં ફ્રીડમ હોઈ શકે? તમારે યસ કેનો કહેવાનું છે? મનમાં વચનમાં તો હોઈ શકે, વચન તો પણ ને શ્વાસ બંધ હોય તો ચાલે, વચન બોલાય એટલે ઓકે. યુ આર ઇન ધેટ સેન્સ, કારણ કે આ જ કંટ્રોલ છે ને, આ નથી તો કશું નથી ને. તો આનો જ કંટ્રોલ છે, પછી આના આધારે આપણું ચાલે એમાં કંટ્રોલ હોય? કે આપણા ઘરની અંદર ટ્યુબલાઇટ છે, પંખો છે, ફ્રીજ છે, ટીવી છે, એસી છે, એવા 100 ઇન્સ્ટ્રુમેન્ટ લાવી દીધા આપણે, બરાબર છે, પણ પાવર નથી તો બોલતા નથી. એટલે આ બધાનો કંટ્રોલ ક્યાં છે? બરાબર છે, બરાબર છે. એ ના હોય તો કશું ચાલે નહીં, બરાબર છે. એવી રીતે આ બોડીનો કંટ્રોલ કોણ છે? બ્રીથ. બ્રીથ ના હોય તો કશું ચાલે? હવે આમાં જ કંટ્રોલ નથી તો બીજા કશામાં હોઈ શકે? આમાં જ આપણો કંટ્રોલ નથી કે જેના આધારે બોડી જીવતું છે એમાં જ કંટ્રોલ નથી, તો બાકીના બધા પાર્ટસમાં એક્ટિવિટીઝમાં હોઈ શકે? તમને હું એવું કહેવા માંગુ છું સિમ્પલ ભાષામાં કે આ શરીર જીવતું છે શ્વાસને આધારે, કરેક્ટ? શ્વાસ બંધ થઈ જાય તો આ રમકડું બંધ થઈ જાય. હવે કુદરત કહે છે કે મેં આ શ્વાસ જેના આધારે આ શરીર જીવતું છે એ શ્વાસ લેવાની પણ સત્તા તમને નથી આપી, એ મારા પાસે છે. લે છે ભલે શરીર, પણ સત્તા નથી. બંધ પણ હું કરું છું અને ચલાવું છું પણ હું, ત્યારે એટેન્શન આપણ નથી આખી લાઈફમાં. યસ કે નો? હવે જો શ્વાસની સત્તા પણ મેં તને સ્વતંત્ર નથી આપી, તો જે શ્વાસને આ જરા મન વચન કાયા એક્ટિવ છે એની ફ્રીડમ મેં તને આપી હોય? મારે બેમાંથી એક તો લઈશ ને, મારે એક જ શર્ટ લેવું છે તો મારે બેમાંથી એક તો હું એક જ લઈશ, રાઈટ? શર્ટ લેવું એના માટે કેટલા બધા કારણ જોઈએ. તમે જેન્ટ્સ હોવા જોઈએ, તમારી રિક્વાયરમેન્ટ હોવી જોઈએ, તમારી પાસે પૈસા હોવા જોઈએ, ગામમાં દુકાન હોવી જોઈએ. યસ કે નો? આમાંનું એક પણ વસ્તુ ના હોય તો બની શકે? સો યુ આર ડિપેન્ડન્ટ ઓર ઇન્ડિપેન્ડન્ટ? ડિપેન્ડન્ટ, ધેટ્સ ઇટ. ધેન હુ ક્રિએટ ધ સર્કમસ્ટન્સ ઓફ ડિપેન્ડન્ટ? કોણે સંજોગ ઉભા કર્યા ડિપેન્ડન્ટના? પણ વેધર આઈ સિલેક્ટ
શર્ટ રેડ એ પણ તમારી પાસે નથી. તો હું એ જ કહું છું કે અત્યારે તો હું મારા મનથી ચાલુ છું ને કે મને આ ગમે છે એટલે હું આ લઉં. એ મન એને હું સેપરેટ કેવી રીતે કરું? એ મનનો કંટ્રોલ પણ કુદરતે આપેલો છે, કારણ કે કયા અવતારનું મન છે આ અવતારનું નથી. મેં એટલા માટે સત્સંગમાં વારંવાર કીધું કે મન વચન કાયા જન્મથી મોત સુધી રિઝલ્ટ છે. તો તો પછી ધેર ઇઝ નો સ્કોપ ઓફ ઇમ્પ્રુવમેન્ટ. ધેટ્સ ઇટ. ફિઝિકલી, મેન્ટલી, સ્પીચ વાઇઝ તમે કશું ઇમ્પ્રુવમેન્ટ કે ડિપ્રુવમેન્ટ કરી શકતા નથી. ફિઝિકલી એટલે માઇન્ડ સ્પીક અને એક્શનના ફોર્મમાં, કોઝના ફોર્મમાં કરી શકો છો બધું જ. કોઝ ઇઝ અ ક્રિએશન એન્ડ માઇન્ડ સ્પીચ એન્ડ એક્શન ઇઝ અ ઇફેક્ટ. ઇફેક્ટમાં તમારું નહીં ચાલે, કોઝમાં ચાલશે. કોઝ ઇઝ યોર ન્યુ ક્રિએશન, ઇફેક્ટ ઇઝ અ ક્રિએટેડ બાય ધ પ્રિવિયસ પર એન્ડ ધીસ ઇઝ અ રિઝલ્ટ ઓનલી. સો ઇન અ રિઝલ્ટ યુ હેવ અ નો ચોઈસ. જન્મ્યા મા બાપ નો ચોઈસ ખરી. વેર વિલ આઈ ચેન્જ માય વિઝન? આઈ વિલ ચેન્જ માય વિઝન ઇન માય માઇન્ડ ઓનલી. ઇફ આઈ ધેન ઇફ આઈ કેનોટ ચેન્જ માય વિઝન then I cannot change that also, na? કે આપણે એમ કહે કે દ્રષ્ટિને બદલો, એટલે દ્રષ્ટિને તો પણ હું મનથી જ દ્રષ્ટિને બદલીશ ને. તો જો હું મનમાં બદલાવ નહીં લાવી શકું તો હું બદલીશ કેવી રીતે? મારો ક્વેશ્ચન જ છે. સમજાવો સમજાવો. એટલે માઇન્ડ માઇન્ડ એટલે મન અને કર્મ ક્રિએટ કરનાર આ બંને જુદા છે. કરે માઇન્ડ ઇઝ અ ડિસાઇડેડ, તમારે ના કરવો હોય તો એ વિચાર આવે, અને વિચાર કરવો હોય તો ના કરી શકો. મીન્સ યુ આર નોટ કંટ્રોલર ઓફ યોર માઇન્ડ. એટલે તમે તમારા મનથી જીવો છો એ પ્રશ્ન આવતો નથી. ક્રિએશનમાં તમારી ચોઈસ છે, પણ એ ક્રિએશન એ માઇન્ડ નથી. ક્રિએશનની અંદર તમારું આજનું જ્ઞાન શું છે, દર્શન શું છે, ડેવલપમેન્ટ શું છે, એક્સપિરિયન્સ શું છે, એના આધારે તમે નવું ક્રિએશન કરશો. ક્રિએશનનું રિઝલ્ટ આજે આવતું નથી. જેમ કે કોઈ માણસ 50 વર્ષ સુધી એને બિઝનેસ કરે, છેલ્લે પછી નક્કી કર્યું કે આ 50 વર્ષમાં હું શું કમાય. પૈસા તો બહુ કમાય અને પૈસા પરિવારને આપી આવ્યો, પણ વાઈફ કંટ્રોલમાં જતી રહી, છોકરો કંટ્રોલમાં જતો રહ્યો, છોકરી કંટ્રોલમાં જતી રહી. ઘરમાં એકની જગ્યાએ 5 ગાડી છે, 5 નોકર છે, 5 ડ્રાઈવર છે, બધા એન્જોય કરી. પણ લાઈફ શું થઈ ગઈ? લાઈફ કેવી થઈ ગઈ? લાઈફ કેવી થઈ ગઈ? કોઈ કોઈનું આપણે નહીં, કારણ કે ટુ મચ મની. નાવ યુ અન્ડરસ્ટેન્ડ? પછી એને ખબર પડી કે પૈસા ભલે આજે તો કમાવીને આપ્યા પરિવારને, પણ મારું લાઈફ તો મર્યાદિત મારા પૈસા હોય, કે જે પૈસાથી સંસ્કાર, સભ્યતા, મર્યાદા, ઘરમાં એકતા જળવાય, વિવેક જળવાય, તો જ કામ કરશે. નાવ ધ ચેન્જ ઇઝ વિઝન બટ નોટ એક્શન. ચલાવ્યો એ કોઝ બદલે છે, ઇફેક્ટ બદલી શકતો? પણ કોઝ ઇફેક્ટના આધારે જે ડિસાઇડેડ કે કોઝ કેવા હોવા જોઈએ, એટલે કે લાઈફ કેવી હોવી જોઈએ. પણ આજે તો આવે નહીં, રિઝલ્ટ આવે. એક માણસ ગ્રેજ્યુએટ થઈ ગયો, જોબમાં લાગી ગયો, બીજો એક ભેગો થતો હોય, ગ્રેજ્યુએટ થયા પછી ચાર્ટર એકાઉન્ટન્ટ થયો અને એ પ્રોફેશનમાં લાગી ગયો. ગ્રેજ્યુએટ બહારે લિમિટેડ ઇન્કમ છે, 10-15-20 હજારની ઇન્કમ છે, જે ચાર્ટર એકાઉન્ટન્ટ છે એને 5 લાખની ઇન્કમ છે, તો બેની કમ્પેર થાય? હવે 5 વર્ષ પછી નહીં પણ 25 વર્ષ પછી જો ગ્રેજ્યુએટ માણસ છે એની પાસે તો માણસ ઘરમાં ખાવા પીવાનું રહેવાનું છે, બીજી કોઈ વસ્તુ એ વસાઈ શકે નહીં, ઇટ્સ અ લિમિટેડ ઇન્કમ. અને પેલો તો મોટો સેટ થઈ ગયો. હવે પેલો જે ગ્રેજ્યુએટ થયો છે વિચારે છે, હું પણ વધારે ભણ્યો હોઉં તો? હવે એ તો શક્ય નથી. અને કોઝ નાખે છે ડ્યુ ટુ ધ એક્સપિરિયન્સ, દે ક્રિએટ ધ કોઝ ફોર ધ નેક્સ્ટ પર્સન. નાવ યુ અન્ડરસ્ટેન્ડ? બટ તમે એમ કહો છો કે હું જો અત્યારે દ્રષ્ટિ મારી બદલું તો મને આ બર્થમાં તો કશું જ ના મળે. તમારી પાસે સિમ્પલ ભાષામાં આપેલી એક્ઝામનું રિઝલ્ટ બદલી શકતા નથી, નવા એક્ઝામ વખતે ધ્યાન રાખી શકો છો. આ સાદો સીધો સિમ્પલ વાત.
તમે રિઝલ્ટ બધું ના જશો, નોટ પોસિબલ. એક્ઝામ પ્રમાણે જ આવવાનું છે, અને એક્ઝામ તમે આપી દીધી છે. હવે તમે નવી એક્ઝામ બદલી શકો, પણ આપેલી એક્ઝામનું રિઝલ્ટ નહીં બદલી શકો. યસ કે નો? ફ્રોમ બર્થ ટુ ડેથ યોર હોલ લાઈફ ઇઝ રિઝલ્ટ ઓફ યોર પ્રીવિયસ બર્થ કોર્સ. સો યુ હેવ નો રાઈટ ટુ ચેન્જ યોર કરન્ટ લાઈફ. યુ હેવ રાઈટ ટુ ચેન્જ યોર પ્રીવિયસ કોર્સ, નેક્સ્ટ કોર્સ, ન્યુ કોર્સ. તમારી પાસે નવા કર્મો બાંધવાની સત્તા છે, નવી એક્ઝામમાં સ્વતંત્રતા છે, રિઝલ્ટમાં સ્વતંત્રતા નથી. માટે રામકૃષ્ણ માયુને ભોગવવું પડ્યું. યસ કે નો? જો બદલી શકતા હોય તો એ લોકો ના બદલે. સમજાયું કે નહીં? એટલે માઇન્ડ એન્ડ ઇન્ટેન્શન બોથ આર ડિફરન્ટ થિંગ. માઇન્ડ ઇઝ ડિસાઇડેડ એન્ડ ઇન્ટેન્શન યુ ક્રિએટ થ્રુ યોર ઓન એક્સપિરિયન્સ એન્ડ યોર ઇન્ડિવિડ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. સમજાયું? એ ઇન્ડિવિડ્યુઅલ છે. તમને સાર કાઢો, એ જુદો હોય, અમનો જુદો હોય, અમનો જુદો હોય. સમજાય છે? ઇટ્સ અ ઇન્ડિવિડ્યુઅલ મેટર. સો એબસ્ટ્રેક્ટ કાઢવો એ ઇનર મેટર છે, અને માઇન્ડ સ્પીચ એન્ડ એક્શન એ આઉટર મેટર છે. આમાં શું લખ્યું કે જે માત્રામાં શુદ્ધાત્માના શુદ્ધાત્મા જોવાનું તે શું આખું તે તે આખુંથી જોઈ શકાય એનું યથાર્થ મર્મ દાખલા સાથે સમજાવવા વિનંતી. આંખોથી થોડું દેખાય, દ્રષ્ટિથી દેખાય. તમે એક વ્યક્તિને કહો છો કે આ મારી વાઇફ છે, એ આંખોનો પ્રશ્ન છે કે દ્રષ્ટિનો? તો અમને આંખ નથી, એમને દેખાતું નથી, બોલતા નથી. એમ નથી કહેતા કે મારી વાઇફ છે. કેમ? એમની આંખ છે, તમારી આંખ છે, ને તમે જુઓ છો એ જ જુઓ છો. ના સમજાય? પાછું આવ્યું, પાછું બીજી એડ કરવું પડ્યું ને. આંખોથી આગળ ગયા ને, ગયા કે નહીં? એટલે દ્રષ્ટિ. શું કહેવાય? તમને વાઇફ દેખાય, એમને એમના રિલેશન દેખાય. આંખો તો બે ની અરખી છે, દ્રશ્ય બે નું અરખું દેખાય છે, પણ દ્રષ્ટિ બંને ની જુદી છે. એટલે આંખો અને દ્રષ્ટિ બંને શું છે? ઇટ્સ અ ઇન્ડિવિડ્યુઅલ. આંખો તો બધાની અરખું જ બતાવે, પણ દ્રષ્ટિ બધાની. સમજાયું છું? અને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, એવી દ્રષ્ટિ નહીં, દ્રષ્ટિ એવી. યુ ચેન્જ યોર વિઝન, દ્રષ્ટિ બદલો, સૃષ્ટિ ના બદલાય. એવી દ્રષ્ટિ બદલો કે આ જગત અકર્તા દેખાય, નિર્દોષ દેખાય, માલિકી ભાવથી મુક્ત દેખાય, વીખ અને ભયથી મુક્ત દેખાય, કરતા ભાવથી મુક્ત દેખાય. અને આ શરીર જે છે એ આખું સાધન દેખાય, અને સાધનને ચલાવનારો કુદરત દેખાય, અને હું પોતે સાધનથી મુક્ત એવો ચેતન અવિનાશી અનંત શક્તિવાળો એવો શુદ્ધાત્મા છું એ આપણને દેખાય. જે છે એ જ દેખવાનું છે, નથી એ દેખવાનું નથી કહેતો. પણ જે છે એ નથી દેખાતું, કારણ કે આપણી પાસે વ્યવહાર દ્રષ્ટિથી આગળ ગયા નથી. સનાતન દ્રષ્ટિને સમજવા જ પ્રયત્ન નથી કર્યો. પછી સામાજિક સંબંધોમાંથી અને ધાર્મિક સંબંધોમાંથી બહાર નીકળ્યા નહીં, એટલે આની આજ ઘરે. સમજાય છે કે નહીં? સમજાય કે નહીં? એનાથી ઉપર જવું પડે સાહેબ, તો બધું ખબર પડે. આમાં ખબર પડે નહીં. સમજાયું કે નહીં? બીજું કઈ પૂછવું છે? બસ આપણો સમય થઈ ગયો. છેલ્લે પ્રાર્થના કરીએ. 6:30 થવાય. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતા એ
કરીને અજાગૃતિ કરીને મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. પ્રભુ મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.